નથી આપણે. હવે આવી ગયો, ગોટ ઇટ. ચાલો, બેલા શાહ માતાજી આવ્યા છે, એમને પણ કોહોસ્ટ બનાવવાના છે. હા, થેન્ક યુ દીપ્તિ માતાજી, ઇટ વોઝ વેરી નાઇસ. બેલા માતાજી ઇઝ નોટ ધેર. આ છે. ચાલો, એ પણ કોહોસ્ટ બની જાય છે. બીજું કોઈ આવ્યું છે આપણા ભક્તિ વિકસા લીડરમાંથી? નથી ને આજે કોઈ? સો ઓકે. આપણે ગઈકાલે પહેલો અધ્યાય જોયો હતો અને પહેલા અધ્યાયમાં ઇટ ઇઝ ઓલરેડી 8 or 9. હા, ઓકે. પહેલા અધ્યાયમાં હરે કૃષ્ણ, અવાજ બરાબર નથી આવતો? હરે કૃષ્ણ. 1 2 3 4 બરાબર છે, બરાબર છે ને? તો દીપલ પટેલ માતાજી વારે વારે કંઈક કહેવા માંગે છે, મ્યુટ અનમ્યુટ થઈ જાય છે. સો ઓકે, વિલ પ્રોસીડ. તો પહેલા અધ્યાયમાં આપણે જોયું હતું જબરજસ્ત વિશ્વનું સૌથી મોટું યુદ્ધ મહાભારત જે છે શરૂ થવા જઈ રહ્યું છે. જબરજસ્ત એનાઉન્સમેન્ટ થઈ ચૂક્યું છે બંને બાજુથી. યસ, વી આર રેડી ટુ કિલ એન્ડ ગેટ કિલ્ડ. રાઈટ, મરીએ કામ મારી નાખીએ એવી તૈયારી છે. સામે ગળા કાપ તૈયારી. અરે ગીતા શીખવાયા છીએ ને મારામારી ક્યાં આવી ગઈ? મારામારીની વચ્ચે ભગવાને આ જ્ઞાન આપ્યું છે. એટલે કાલ ઉઠીને કોઈ એવું ના કહી શકે એ તમે તો મસ્ત મજાના રાજમહેલમાં બેસીને વાતો કરતા હતા અને તમે એવી બધી વાતો કરી શકો, સુફિયાની વાતો. કઈ ઇમ્પ્લિમેન્ટ થોડું થાય? જીવનમાં તો કેટલી તકલીફ પડે છે, કળિયુગમાં તો કેટલી મહેનત કરવી પડે છે. ના, કોઈ એવું ના કહી શકે. કેમ? તો કે જ્યાં આગળ મેં જ્ઞાન આપ્યું ને ત્યાં આગળ જો 1 મિનિટની શરત ચૂક થાય તો તીર આર પાર નીકળી જાય. એટલી ભયંકર સિચ્યુએશન હતી. ત્યાં આગળ આ વાત થઈ છે. અને અર્જુન જે છે એમને કીધું મારે લડવું નથી. તમે બધાએ જોયું હશે, રાઈટ? એમને કીધું મારે લડવું નથી. કેટલી ફ્રેન્કનેસ જોઈએ કે હૃદયની વાત કહેવામાં કે મારે નથી લડવું. નહીં તો કે આ બધા જે છે શું કહે છે કે આ આટલો મોટો મહારથી હોવાની વાતો કરે છે ને પાણીમાં બેસી ગયો. ખરા યુદ્ધમાં જ પાણીમાં બેસી ગયો. ફ્રેન્ક છે, એકદમ દિલ ખોલીને વાત કરે છે. સો વી ઓલ મસ્ટ બી ફ્રેન્ક ઇનફ. આપણને જે કાંઈ પણ પ્રોબ્લેમ હોય, કંઈક ઇસ્યુ હોય તો ફ્રેન્ક રહેવું જોઈએ. એટલે પ્રશ્નો પણ પૂછવામાં અચકાવાનું નહીં. એટલા માટે આપણે ભક્તિ વૃક્ષા લીડર્સ પણ લઈ આવીએ છીએ સાથે. તો તમને કાંઈ પણ તમને એવું લાગે તમારે અહીંયા નથી પૂછવું, તમારે સેપરેટલી પૂછવું છે, તો દે આર અવેલેબલ, રાઈટ? પ્લીઝ ટેક હેલ્પ ઓફ ધેમ. મારે જાણવું છે તમારામાંથી કેટલા જણાએ ભક્તિ વૃક્ષા, કોઈને કોઈ ભક્તિ વૃક્ષા જોઈન કર્યું? 5 ભક્તિ વૃક્ષાની લિંક મૂકી હતી, રાઈટ પ્રભુએ? તો તમારે હેન્ડ રેઝ કરવાનો છે. ગઈકાલે કર્યો હતો ને ડિજિટલ હેન્ડ, હા, આપણો ફિઝિકલ હેન્ડ નહીં. ભક્તિ વૃક્ષા કેટલા લોકોએ જોઈન કર્યું છે? ચાલો, હેન્ડ રેઝ કરવાના. હા, સંખ્યા વધી નથી રહી. મે બી બટન નથી મળતું, કાલની જેમ જ. હા, ક્યાં છે પેલું ડિજિટલ હેન્ડનું બટન? ક્યાં છે? મારામાં આવતું જ નથી, કહી દો. ધૃતિ માતાજી પહેલા આમ કરતા હતા, અર્લિયર, આઈ રિમેમ્બર. ઓકે, સો હજી સુધી માત્ર 5 હેન્ડ રેઝ છે. આ તો ના ચાલે. પાર્થ પ્રભુ અને અમરીશ પ્રભુ તો અહીંયા જ છે. તો એમને વિનંતી કે અત્યારે જ ચેટબોક્સમાં પાછી ફરીથી લિંક મૂકી દો. અને બધાને વિનંતી છે, કોઈને કોઈ લિંક તમને જે દિવસ જે ટાઈમ અનુકૂળ હોય એમાં તમે ક્લિક કરી અને તમે ત્યાં પહોંચી જાઓ. પહેલા ભક્તિ વૃક્ષાના પાર્ટિસિપન્ટ થઈ જાઓ, એવી મારી નમ્ર વિનંતી છે. ઓકે, ઓન ધ સ્પોટ. અરે પણ અમારે નથી થવું. અરે નથી થવું, વાંધો નહીં. તમે પેલા એકવાર ગ્રુપમાં તો પહોંચો, પછી તમે એ દિવસે એ ટાઈમે ફ્રી હશો કે નહીં, ને ફ્રી હો તો કે હું આ કરું કે તે કરું, રાઈટ? તો ઇટ્સ ઓલ રાઈટ. એ વખતનું એ વખતે જોઈશું. પહેલા તમે ક્લિક કરો. સો મારે કેટલા છે અત્યારે? 43. મારી વાત મારા સિવાય કાઢી નાખું ને, અને પાર્થ પ્રભુને કાઢી નાખું, અમરીશ પ્રભુને કાઢી નાખું, તો 3 માઇનસ થઈ જાય. 40 હેન્ડ રેઝ જોઈએ કે તમે કોઈને કોઈ ગ્રુપમાં જોઈન થઈ ગયા છો. આવી નમ્ર વિનંતી છે તમને. હા, તમારી પોતાની જર્ની એકદમ ઇન્ટરેક્ટિવ, એકદમ ઇન્ટરેસ્ટિંગ બની જાય ને એના માટેની વ્યવસ્થા કરી છે. એટલે વ્યવસ્થામાં તમે અત્યારે પેલું ના હોય, છોકરો નાનો હોય ને તો એને સ્કૂલમાં જવાનું હોય, બહુ ડિફિકલ્ટી લાગે. અરે નથી જવું, મારે નથી જવું. પછી એકવાર ભાઈબંધી થઈ જાય ને પછી કે આ સન્ડે કેમ નો આવે છે કે હે, એના કરતા તો કે સ્કૂલ સન્ડે ચાલુ હોય તો બધા જોડે હળવા મળવાનું ને ફરવાનું થાય એવું લાગે, હે ને? સો યસ, હજી પણ 5 જ હેન્ડ રેસ છે. 6 થયા, 6 થઈ ગયા, 7. યસ, હરી બોલ, કમ ઓન. 8, હરી બોલ. 40 નંબર જેવો છે, 40. આમ તો કેમ આ ગતિએ તો આપણે 9 વાગી જશે.
આપણું ચેપ્ટર જ ચાલુ નહીં થાય, શું કરશું? તો મને અહીંયા એક મેસેજ આવ્યો છે, હું તો ખોટે ખોટી હાથ પેશ કરી દઈશ તો તમને શું ખબર પડશે? વેરી ફની. હા, એવું પણ થાય કે તમે બહુ પ્રેશર કરો છો કે ચેપ્ટર ચાલુ નહીં કરું, તો કે અમે તો હાથ રેસ કરી દીધો, હવે તમે જઈને જોઈ લો હું કયા ગ્રુપમાં જોઈન થયો છું. ઓકે, હા, ડબલ ડિજિટ પર તો પહોંચ્યા. હા, કઈ વાંધો નહીં. હવે મને લાગે છે તમને બધાને ક્લિક કરવામાં કંઈક તકલીફ, તો વોટ વિલ ડુ, આપણે છેક આ ક્લાસ એન્ડ થાય ને ત્યાં સુધીનો ટાઈમ છે, બરાબર? ત્યાં સુધીમાં ક્લિક કરી લેજો. ક્લાસ પૂરો થાય એટલે ફરીથી પૂછીશ, તો ફરીથી હેન્ડ રેઝ કરજો. જેમને કર્યો છે એમને પણ ફરીથી કરજો, હો ને, સો દેટ આપણને ખબર પડે નંબર ક્યાં પહોંચે. હોપ ઇટ ઇઝ ઓલ રાઈટ. હરે કૃષ્ણ પ્રભુજી, એકવાર જોઈન્ટ થશે ને પછી બહુ મજા આવશે. આ લલિત કુમાર પ્રભુ આવી ગયા. તમારી તબિયત કેવી છે પ્રભુ? થોડીક વીકનેસ છે પ્રભુજી, એટલે હા, નહીં, દિલપૂર્વકની પ્રાર્થના, તમને ફરીથી પાછી સ્ટ્રેન્થ આવી જાય અને વીકનેસ દૂર હટી જાય એવી પ્રાર્થના છે, જેથી અમે તમને કેમેરા હાથે, આ લલિત કુમાર પ્રભુની ખાસિયત શું છે કે કાયમ કેમેરો ઓન રાખીને જ બેસે અને બીજા બધાને પ્રેરણા આપે, એવું સરસ એ પાર્ટિસિપેશન કરે એક્ટિવલી હંમેશા. તો પ્રભુ તમે જલ્દી આવી જાઓ. અને જો એમનો એક્સપિરિયન્સ સાંભળ્યો, એકવાર તમે ભક્તિ વૃક્ષા જોઈન કરશો ને પછી તમે મૂકશો નહીં. તમને આખું અઠવાડિયું એની તલ પાપડ તમે રાહ જોઈ રહ્યા હો કે ક્યારે. પ્રભુ, મારા ભક્તિ વૃક્ષના એવા પરમેનન્ટ પાર્ટિસિપેટ છે કે જેટલા ક્લાસ મેં લીધા છે ને એટલા ક્લાસ એમને અટેન્ડ કરેલ છે. મારો જેટલો પ્રીચિંગ નો સ્કોર છે એટલો એમનો અટેન્ડિંગ નો છે. વેરી નાઇસ ટુ નો, વેરી નાઇસ. સો બધાને વિનંતી છે, લાભ લેવો, લાભ લેવો, લાભ લેવો. સેલ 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 સેલ. ઓકે, ચાલો, લેટ મી સ્ટાર્ટ. આપણે શેનાથી શરૂઆત કરીએ છીએ રોજ? હા, જાતે જ બોલવાનું, અનમ્યુટ કરી. મંગલાચરણ એટલે કે આપણી પ્રાર્થનાઓ. તમને જેનામાં પણ તમને શ્રદ્ધા હોય ને એના માટે પણ તમે પ્રાર્થના કરો, બરાબર? સાથે પ્રાર્થના કરવાનું બળ એટલું જબરજસ્ત છે ને કે એકવાર તમે અનુભવશો ને તો ખબર પડશે. હા, તમને ખરેખર આ બધી વસ્તુઓ કેવી છે કે આપણી પાસે મીટર નથી, પેલું નહીં, ટાયરમાં પ્રેશર કેટલું છે, ટાયર પ્રેશર મોનિટરિંગ સિસ્ટમ TPMS લગાવેલી હોય તો ખબર પડે. પણ આ વસ્તુ કેવી છે, તમને તમારો અંતરાત્મા કહે કે યસ ઇટ ઇઝ વેરી ઇફેક્ટિવ, રાઈટ? તો એવી રીતે, એટલે પ્લીઝ સાથે પ્રાર્થના કરવાનું રાખો. તમને શ્લોક આવડે ના આવડે એ નેક્સ્ટ વસ્તુ છે. પહેલી વસ્તુ છે, ડુ યુ પાર્ટિસિપેટ? અહીંયા પ્રાર્થના ચાલતી હોય ત્યારે બીજું કઈ આડું ઉડું કે ચલો ત્યાં સુધી થોડા વોટ્સએપ જોઈ લઈએ, એવું નહીં. યુ હેવ ટુ બી વિથ અસ. અમારી સાથે હશો તો ચોક્કસ લાભ મળશે. ચાલો, લેટ અસ પાર્ટિસિપેટ. ઓકે, પાર્થ પ્રભુ નોટેડ યોર મેસેજ. હા, મંગલાચરણ. ચાલો. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. શ્રી ચૈતન્ય મનોભીષ્ટમ સ્થાપિતમ યેન ભૂતલે સ્વયં રૂપ કદા મહ્યમ દદાતિ સ્વપદાંતિકમ. વંદેહમ શ્રી ગુરો શ્રીયુતપદકમલમ શ્રી ગુરુમ વૈષ્ણવાંશ્ચ શ્રી રૂપમ સાગ્રજાતમ સહગણ રઘુનાથાન્વિતમ તમ સજીવમ સાદ્વૈતમ સાવધૂતમ પરિજન સહિતમ શ્રી કૃષ્ણ ચૈતન્ય દેવમ શ્રી રાધા કૃષ્ણ પાદાન સગણ લલિતાન શ્રી વિશાખાન્વિતાંશ્ચ. હે કૃષ્ણ કરુણા સિંધો દીન બંધો જગતપતે ગોપેશ ગોપિકા કાંત રાધા કાંત નમોસ્તુતે. તપ્ત કાંચન ગૌરાંગી શ્રી રાધે વૃંદાવનેશ્વરી વૃષભાનુસુતે દેવી પ્રણમામી હરિપ્રિયે. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવવૃંદ કી જય. શિલા પ્રભુપાદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિ વેદાંત સ્વામી ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્ય ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશ તારિણે. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસાદિ ગૌર ભક્તવૃંદ.
હરે કૃષ્ણ હરે Hare Krishna, Krishna Krishna Krishna, Krishna Hare Hare Hare, Hare રામ Hare Hare Rama Rama, Hare Hare Rama Rama, Rama Rama Hare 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 Hare, Hare Krishna. Hare Krishna. હરે કૃષ્ણ. તો ગઈકાલે બહુ મસ્ત દિવસ હતો હોલિકા દહનનો. આજે પણ બહુ મહત્વનો દિવસ છે. આજે કયો મહત્વનો દિવસ છે? થોડીક તો આપણે ચર્ચા થઈ શરૂઆતમાં, જે મોડા આવે એમને નહીં ખબર હોય. વોટ ઇઝ ધ ગ્રેટ અબાઉટ ટુડેઝ ડે? ગૌર પૂર્ણિમા. ગૌર પૂર્ણિમા છે. હરી બોલ. શ્રી ચૈતન્ય મહાપ્રભુજીનો બર્થડે છે. યસ, હા. થેન્ક યુ. શ્રી કૃષ્ણજીને એવું થયું કે હું તો ભગવદ્ ગીતા આપીને આવ્યો, પણ આ બધા તો ભગવદ્ ગીતા ભૂલી ગયા છે. અને ભૂલી ગયા છે તો ઠીક છે, હું યાદ કરાવું તો પછી એ સમજી પણ નહીં શકે, એ પણ કેપેસિટી નથી. હવે શું કરવું? એટલે ચૈતન્યમાં પ્રભુ સ્વરૂપે ફરીથી આવે છે કે પહેલા તો જે ભૂલી ગયા છે એ યાદ કરાવવું પડશે. ગામે ગામે પૃથ્વી છે, ગામે ગામે નગર નગર, હોર મોયા નામ સંકીર્તન, બધા નગર નગરમાં થવું જોઈએ. અને પછી કે સિમ્પલ કરીને કહી દઉં. ભગવદ્ ગીતામાં તો મેં એવું કીધું હતું, 18મા અધ્યાયમાં ભગવાન કહે છે અર્જુનજીને, સર્વધર્માન પરિત્યજ્ય મામેકમ શરણમ વ્રજ. ખાલી જગ્યા પૂરી શકાય છે હો ભાઈ, મ્યુટ રહેવાની જરૂર નથી. જેને આવડતું હોય, અહમ ત્વામ સર્વ પાપેભ્યો મોક્ષયિષ્યામિ મા શુચઃ. ધન્યવાદ પ્રભુ. એટલીસ્ટ એક તો ભેરું મળી ગયો. તો બહુ સરસ કે ભગવાન કહે છે બધું છોડી દે, બધા ધર્મો, બધું કામ છોડી દે, મારા શરણમાં આવી જા, તો હું તને બધા પાપમાંથી મુક્ત કરી દઈશ. એટલે ભગવાન કે મેં એ વખતે કન્ડિશન મૂકી હતી ને, ત્યારે તો વાત ઠીક હતી, આબોહવા સારી હતી, લોકો ઠીક હતા કે બધું શરણાગતિ સ્વીકારી શકશે. હવે તો કલિયુગમાં એવું થઈ ગયું છે કે લોકો કે પોતાના જ કંટ્રોલમાં નથી. લોકો કે ફેસબુક, વોટ્સએપ, યુટ્યુબ એ બધાના કંટ્રોલમાં છે, તો મારા શરણમાં કેવી રીતે આવશે બિચારા? તો ભગવાને એને ફ્રી કરવા માટે આવ્યા. ઓકે, ચાલો શરણમાં નહીં આવતો તો ચાલશે, થોડું ઓર લિબરલ. તો એ હરિનામ આપવા માટે આવ્યા. ખાલી નામ લ્યો. કોઈ કહે કે મને નામ લેતા લેતા છે ને આખી દુનિયાના વિચાર આવે છે, કે મારા આખા ધંધાનું સર્વૈયું છે ને, હું જયારે નામ લેવા બેસું ને ત્યારે જ થાય છે કે અથવા ગૃહિણી હોય તો કે એને બધા નામ કામ ત્યારે જ યાદ આવે. શાકભાજી લાવવાની છે, આની ફી ભરવાની છે, આ કામ છે, તે બધું ત્યારે જ યાદ આવે. ભગવાન કે ઇટ્સ ઓલ રાઈટ, ઇટ્સ ઓલ રાઈટ. તમે નામ લો છો ને, ભાગવતમાં સરસ શ્લોક આવે છે કે અહો બતો સ્વપચો ગરિયાન યદ જીવાગ્રે વર્તતે નામ તુભ્યમ. એ લોકો કેટલા ગરિયાન, કેટલા મહાન છે કે જેમની જીવ ઉપર તમારું નામ આવે છે. એવું બી નથી કીધું કે મનમાં તમે આવો છો, રાઈટ? કારણ કે મનમાં તો બહુ વાર લાગે, અને ઘણી વાર આવે તો પાછા જતા રહે. છુપામ છુપીની રમત ચાલતી હોય ને, ભગવાન આવે ને જતા રહે પાછા, અને પાછું કંઈક પૈસા આવી જાય ને, કીર્તિ આવી જાય ને, કાંઈ ને કાંઈક તો આવી જાય, રાઈટ? સો ભગવાન કહે છે ઇટ્સ ઓલ રાઈટ, એટલીસ્ટ મારું નામ જીભ પર આવે તો કામ થઈ જશે, રાઈટ? અને એ કહેવા માટે ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા. આજનો દિવસ એ જન્મ્યા, અને આખા બધા જ પુરાણો, ઉપનિષદો, બધામાં એડવર્ટાઇઝ, બધામાં લખેલું છે કે આ સમયે એમનો જન્મ થશે, આ એમના માતા હશે, આ એમના પિતા હશે, અને એમના ગામનું નામ આ હશે, એ આ કામ કરશે, એમના શરીરનો રંગ આવો હશે, એ આવા દેખાતા હશે. બધી જ પ્રિસ્ક્રિપ્શન શાસ્ત્રોમાં બધા અવતારો વિશે સૂચના આપેલી છે, અને બધા જ અવતારો. ઇવન દાખલા તરીકે ભાગવતમ છે, તો ભાગવતમ તો 5,500 વર્ષ પહેલા લખાયું, પણ ગૌતમ બુદ્ધના અવતાર વિશે પણ લખેલું છે. એમની માતાનું નામ શું હશે, પિતાનું નામ શું હશે, ક્યાં જન્મશે, કેવી શું કામ કરશે, બધું જ. એટલે એવી રીતે એમના વિશે લખેલું છે. આજનો દિવસ અદ્ભુત દિવસ છે, અને આજના દિવસનું એવું મહત્વ છે કે શ્રી કૃષ્ણજીનો જેવો જન્મદિવસ હોય છે ને, જન્માષ્ટમી, સેમ, રાઈટ? શ્રી કૃષ્ણજી ચૈતન્ય મહાપ્રભુ બનીને આવ્યા, એટલે એમનો આ જન્મદિવસ. ઘણા બધા લોકોએ આજે ફાસ્ટિંગ કર્યું હશે. આજે ચંદ્રોદય પછી પણ એકાદશી પ્રસાદ જ ખાવાનો છે. ગઈકાલે હોલિકા હતી, તો ધાણી ચણા ખાધા, આજે આ ખાવાનું. અરે તમે ખાવાની જ વાતો કેમ કરો છો? આજે આવવાનું છે, આજના અધ્યાયથી શરૂઆત થવાની છે, એટલા માટે એની વાતો થાય છે. ઓકે, યસ, મિલિંદ પુરાણી પ્રભુ, વેલકમ. ગુજરાતી, થેન્ક યુ. ઓકે, તો સ્ટાર્ટ. ઓકે, જેમના વિડીયો ઓન છે એમને બધાને થેન્ક યુ. જેમના વિડીયો ઓન નથી એમને બધાને રિક્વેસ્ટ, કીપ વિડીયો ઓન, રાઈટ? વોટ ઇઝ
રોંગ. ના ના ભાઈ, અમારે બેકગ્રાઉન્ડ બરાબર નથી, માથું વળવાનું બાકી છે. ધેટ્સ ઓલ રાઈટ. ઓકે. ઝાલા જયેન્દ્રસિંહજી સાણંદથી, વેલકમ જયેન્દ્રસિંહજી. અવનીજી વેલકમ. પિન્ટુજી વેલકમ. જાગૃતિજી, ભાવિનીજી, જિંકલજી, ધૃતિ પટેલજી, જાગૃતિજી, અમરીશ પટેલજી, પરેશ શાહ પ્રભુ. પરેશ શાહ પ્રભુ ઇઝ ઓલવેઝ વિથ વિડીયો ઓન. થેન્ક યુ પ્રભુ. ભાવિનીજી, મેહુલ ભાવસારજી. મેહુલ ભાવસારજી ઇઝ ફ્રેન્ડ ઓફ અમરીશ પટેલ પ્રભુ, રાઈટ? વેરી નાઇસ. થેન્ક યુ પ્રભુ. થેન્ક્સ ફોર જોઈનિંગ. મોહિત પંચાલજી બારડોલીથી. હા, ઓકે. ભૂમિકાજી, રાજેશ્વરીજી, હીર પટેલજી, કૃષ્ણા પટેલજી, વેલુભા વાઘેલાજી. ઓકે, વન સ્ક્રીન ઇઝ ઓવર. સેકન્ડ સ્ક્રીનમાં કોણ બાકી છે? બિનિતા પટેલજી, યસ વેલકમ. ધૃતિ માતાજીના રિલેટિવ છે. ઓકે, યસ, થેન્ક યુ. લક્ષ્મી બેન પટેલજી અને પ્રભુજી, બેલા શાહજી, અદિતિજી કોટાથી, ભૂવી પટેલજી અને કિરણ દાસજી. યસ, ખૂબ ખૂબ ધન્યવાદ જોઈન કરવા માટે. આજનો અધ્યાય છે ને એ જબરજસ્ત અધ્યાય છે, જબરજસ્ત. હા, આ અધ્યાય એવો છે ને કે આમાં ભગવાન છે ને ઇમારતનો પાયો બનાવે છે. ભગવાન પોતે બનાવે છે. હાસ તો આ આધ્યાત્મિક ઇમારત છે. આધ્યાત્મિક ઇમારતનો પાયો ભગવાન આ અધ્યાયમાં ચણે છે. જો આ પાયો ક્લિયર થાય તો ઇમારત એકદમ મજબૂત, ખડતલ, ટકી રહે લોંગ ટાઈમ. અને ચાલો, શ્રી શ્રી રાધા ગોવિંદ કી જય. મેંગલુરુના દૈટી છે, એમના આશીર્વાદ લઈને શરૂઆત કરીએ. શ્રીમદ ભગવદ્ ગીતા મંગલાચરણ કરી લીધું છે આપણે. શું અર્જુન જે છે લડવાની ના પાડે છે? અરે આટલું મોટું યુદ્ધ, આટલા બધા લોકો તમારા માટે આવ્યા અને તમે જ લડવાની ના પાડો છો. હા, હું તો નહીં લડું, મેરી મરજી, અર્જુનજી એવું કહે છે. ઓકે, કયા 5 કારણોને કારણે અર્જુનજીને લડવું નથી? એકદમ ધાણી ફૂટે એમ ફટફટ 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 કોઈ જવાબ આપી શકે 5 કારણના? બોલો ધૃતિ પટેલ. એક કરુણા, કરુણા, પછી પાપ, મને અરે કોઈ આનંદ નથી, પાપ, અને કૌટુંબિક પરંપરાઓ, કૌટુંબિક પરંપરાઓ. બરાબર. અનિર્ણયતા તો અત્યારે બીજામાં હશે ને. નિર્ણાયકતા હવે આવશે. કોઈ આનંદ નથી, કોઈ આનંદ નથી. બરાબર છે. પાપ લાગશે. કરુણા છે. કૌટુંબિક પરંપરાઓનો નાશ અને અનિર્ણાયક. તો ભગવાન જે છે એ હવે એના જવાબ આપે છે. એકચ્યુઅલી તમે પેલો ફોટો જોયો હતો ને, ધૃતરાષ્ટ્ર જે છે એ બેઠા હોય છે અને એમને જેવી ખબર પડે છે ને કે અર્જુન લડવાનો નથી, એટલો ખુશ થઈ જાય છે. હરે કૃષ્ણ. કોઈના બેકગ્રાઉન્ડમાં અવાજ આવે છે, જરા જોઈ લેજો. તો એટલા ખુશ થઈ જાય છે ને, આપણે ના કહીએ આપણે આપણી કેવી લોક લઢણમાં પેડા વેચવા પડશે હે એવું. એટલા ખુશ થઈ જાય છે, મીઠાઈ બાટો. કેમ? તો કે લડ્યા વગર જ જીતી જવાના છીએ, અર્જુન જ નથી લડવાનો. તો ખૂબ ખુશ થઈ ગયા. પણ એમની બાજુમાં એમના જે મંત્રી હતા ને, કોણ છે એમના મંત્રી? સંજયજી. સંજયજી જે છે સમજી ગયા. હે, રાજાના મનને પણ જાણી લે મંત્રી. હે ને, ઘણી વાર ના હોય આપણા ઘરમાં, આપણી તમારા પત્ની કે પતિ કે પુત્ર કંઈ પણ હોય, તમે કયો નહીં તોય સમજી જાય આજે કંઈક પ્રોબ્લેમ લાગે છે. કેમ? મન વાંચી લે. હે ને, તો સંજયજી જે છે રાજાનું મન વાંચી લે છે. અરે બહુ ખુશ ના થશો, ખુશ ના થશો, રાઈટ? અર્જુનજી પાસે સૌથી મોટા મોટિવેટર છે, સૌથી મોટા ગાઈડ છે, ફ્રેન્ડ, ફિલોસોફર એન્ડ ગાઈડ શ્રી કૃષ્ણ છે. તમે એવું માનતા હો કે અર્જુન નહીં લડે તો ભૂલ કરો છો. બાજુમાં મોટિવેશનના પિતામહ જેવા શ્રી કૃષ્ણ છે. શું કામ એ નહીં લડે? ચાલો લેટ અસ સી. યસ. હવે અર્જુનને ભગવાન શું કહે છે? અર્જુનને ભગવાન કહે છે કે તારે યુદ્ધ કરવું પડશે. કેમ નહીં કરે તું યુદ્ધ? કેમ નહીં કરે તું યુદ્ધ? તારે તો યુદ્ધ કરવું જ પડશે. ભગવાનને કેમ યુદ્ધ કરવામાં આટલો રસ છે ભાઈ? હે, આટલા લોકો મરી જાય તો ભગવાનને એમાં મજા આવતી હશે. શું કામ યુદ્ધ કરાવવું છે ભગવાનને? નહીં એમ ભગવાન પેલું જાદુ ના કરે કે રાતોરાત દુર્યોધન જે છે એ સુયોધન બની જાય. એકચ્યુઅલી લોકો એવું કે છે દુર્યોધનનું નામ સુયોધન હતું, પણ એ કામ એવા કરતો હતો ને તો લોકો એને દુર્યોધન જ કીધું. આખી જિંદગી સુયોધન કીધો જ નહીં. હે ને, તો દુર્યોધન જે છે એ એનું મન ભગવાને કેમ ના બદલી નાખ્યું? કેમ ભગવાને આટલા બધાને મરવા દીધા? વાય? જેવી રીતે હમણાં કોરોના આવે ને તો બધા કે આ ભગવાન હોય તો આટલું બધું થાય નહીં ને, આટલા બધા કેમ મરી જાય? ભગવાન હોય તો સુનામી કેમ ન આવે? ભગવાન હોય તો ધરતીકંપ કેમ ન થાય? હે ને,
તો કેમ એવું થવા દીધું? આ યુદ્ધ કેમ થવા દીધું ભગવાને? હેન્ડ રેસ કરજો. તમારા મનમાં જે આઈડિયા આવે બોલવાનો, ખારું ખોટું. હા, તમારો જવાબ કંઈક એકદમ એબ્સર્ડ હશે તો હું થોડું હસી નાખીશ, પણ તમારે મને માફ કરી લેવાનું. બરાબર? સત્યતા માટે કોણ બોલ્યું? તમે? ઓકે, ચાલો, નો પ્રોબ્લેમ. ધર્મની સ્થાપના કરવા. સત્યની સ્થાપના. હા, અધર્મનો નાશ અને સત્યની સ્થાપના. ધર્મની સ્થાપના. ધર્મનો નાશ અને સત્યની સ્થાપના માટે એ કોણ બોલ્યું? હા, હેન્ડ રેસ છે, મને તો કોઈનો વારો નથી આવ્યો. હા, સેજલ ઓઝાજી. ઓજે સેજલ ઓઝાજી, થેન્ક યુ વેરી મચ. આપણે પૂછીશું મેહુલ ભાવસારજીને. મેહુલજી, આ યુદ્ધ ભગવાને કેમ થવા દીધું? ભગવાનને એમાં કંઈક લેવાનું હતું? કંઈક ફાયદો થશે એમને? ના, સંસારને છે ને બોધપાઠ આપવા માટે અને અધર્મીઓને ધર્મ પ્રત્યે જે નિષ્ઠા સાથે એમાં આગળ વધે એટલા માટે નો આ પ્રયાસ હતો. બરાબર છે. પેલા ના કે મારી હાથે તો બહુ ખોટું કર્યું, ત્યારે તો કઈ કરી નાખ્યો, હવે લે પડતી બરાબર મરવી જોઈએ, મરી ગયા, સારુંથી મરી ગયા, એવું વિચારે ને બધા. તો એક કારણ છે. બીજા કોઈ 2-3 જણાએ હાથ ઊંચો કર્યો હતો, પણ મને લાગે છે એ જ જવાબ હશે, એટલે હેન્ડ ડાઉન કરી દીધો રેઝમાંથી. એની ગેસ, એનીબડી એલ્સ? તમારા બધાના જવાબ સાચા જ છે, એટલે ચિંતા નહીં કરવાની. પણ હું કંઈક બીજો એંગલ એમાં એડ કરીશ, બાકી જવાબ સાચા છે. હા, કિરણ દાસજી, તમારી સાથે તમારી ડોટર છે ને, કોણ છે? તો એ જવાબ આપી શકશે. વેરી શાર્પ. સ્માઇલ. નહીતર પ્રભુજી આપણને ગીતા, ભગવદ ગીતા જેવો ગ્રંથ જ ના મળે જેનાથી આપણે આખું જીવન બદલી શકીએ ને જીવનની આખી રાહ મળે આપણને. જોરદાર, સુપર. હા, બોલો બિનતાજી. મ્યુટ. પૃથ્વી પરનો ભાર હળવો કરવા માટે અને ધર્મ શીખવાડવા માટે. આ બધા મરે તો જ ભાર હળવો થાય. બરાબર છે. આ દુર્યોધન ને દુશાસન વાડી જ નાખવા જોઈએ, હે ને? આ શું વળી? બરાબર છે, ચાલો, બહુ સરસ. પણ એવું સ્ટેન્ડ જોઈએ ને. પેલા પાકિસ્તાન નહીં, પેલા શું થયું હતું, પુલવામા હુમલો થયો હતો, તો કે ના કે ફૂકી મારો, કે તો જ આનંદ થાય. એટલે એનીવે, હિંસા આપણે કાલે જ જોયું. આતતાઈઓને તો મારી જ દેવા જોઈએ. ઓકે, એની મોર સજેશન, એની મોર આઈડિયા? અરે તમે ચેપ્ટર ચાલુ કરતા નથી ને આ પ્રશ્નો પૂછ્યા કરો છો. અમે તો સાંભળવા આવ્યા છે ને તમે અમારી પાસે જ સાંભળો છો. થોડુંક ઇન્ટરેક્ટિવ હોય તો મજા આવે ને. રાઈટ એન્ડ રોંગ. ઓકે. હવે મને લાગે છે કે શું કહો છો, લાઈફ? હા, લાઈફ માટે જે રાઈટ એન્ડ રોંગ છે તો સાચું ડિસિઝન કેવી રીતે લેવું એની માટે ગીતાનું કહ્યું છે. થેન્ક યુ. બધા સાચા છે. ગીતાજીને પણ ધરતી પર અવતરણ માટે, વિશ્વને માર્ગદર્શન આપવા માટે. યસ, વેરી રાઈટ. પણ એવું બી કરી શક્યા હોત કે ગીતા આપ્યા પછી દુર્યોધનનો વિચાર બદલી નાખ્યો હોત તો. ગીતા તો આપી દીધી કે હવે ગીતા આપવાનું કામ થઈ ગયું, હવે પછી પ્રોગ્રામિંગ ચેન્જ કરી નાખીએ પેલાના માઇન્ડમાં જઈને. નો ફાઇટ પ્લીઝ ગીવ, એવું કરી દીધું હતું. હા, લક્ષ્મીબેન પટેલ, એટલે પ્રભુનું નામ રક્ષણ કરવા માટે, ભક્તોના રક્ષણ કરવા માટે. ઓકે, ફાઇન, થેન્ક યુ. ચાલો, બહુ બધું, બધાના જવાબો જોરદાર, સરસ છે. તમે બધા બહુ નોલેજેબલ છો. બાય ધ વે, તમારા આન્સર ઉપરથી એવું લાગે છે કાફી કુછ વાંચીને સાંભળીને આવ્યા છો. તો એક બીજો મહત્વનો પોઈન્ટ છે કે ભાગવતમમાં આવે છે, એમાં કૃષ્ણનું નામ આવે છે, કૃષ્ણના અદ્ભુત કર્મણા. ભગવાન પોતે શાંતિની વિષ્ટા લઈને જાય છે, શાંતિની સંધિ લઈને. ભગવાન પોતે દૂત બને છે, મેસેન્જર, પોસ્ટમેન. તમે કહો ને, યુધિષ્ઠિર મહારાજને એવું હોય છે કે આ યુદ્ધ ના થાય, કે થશે તો કરોડો મળી જશે. એટલે એ બહુ જ સલાહ મશવરો કરે છે પોતાના બધા માણસોને લઈને. શું કરીએ. એટલે કે છે કે ભાઈ આપણા બંનેના સગા હોય ને એવી વ્યક્તિને મોકલીએ. ઘણી વાર ના હોય કે અણબનાવ થઈ જાય પતિ પત્ની વચ્ચે, બરાબર, તો પત્ની એના પિયર જતી રહે, પછી કે બેના વચ્ચે જે સગો હોય ને એને મોકલો, કે એ જઈને પછી કંઈક કરી આવે, એવી રીતે. તો આ યુદ્ધ થવાનું હતું, તો કે કોઈને મોકલો. તો કે કોને મોકલીએ? તો કે આ બંને બાજુથી સગું કોણ થાય છે? તો કે કુંતી માતાજી એમના ફોઈ હતા ને, બરાબર. અને તમને બધાને ખ્યાલ હોય તો એક બીજો સંબંધ છે, તમને ખબર છે? દુર્યોધનનો પણ સંબંધ છે કૃષ્ણજી અને એમની સાથે. શું સંબંધ છે? આ ભાગવતમ વેવાય છે. કેવી રીતના વેવાય? દીકરો જે લક્ષ્મણ કરીને છે ને, એના લક્ષ્મણ જ નામ છે.
દુર્યોધનની બેન એમની સાથે છે. દુર્યોધનની પુત્રી લક્ષ્મણના વિવાહ બેન છે. હા, લક્ષ્મણા કરીને દુર્યોધનની પુત્રી છે. લક્ષ્મણ કરીને એનો પુત્ર હોય છે, જે યુદ્ધમાં પણ હોય છે, મરાય પણ છે. પણ લક્ષ્મણાના વિવાહ જે છે શ્રી કૃષ્ણના પુત્ર સાંબ છે એમની સાથે થયેલા હોય છે. બહુ કોમ્પ્લિકેશન છે કે એટલે આ યુદ્ધ થયું એટલે થયા હોય છે. તો કે આપણે ફઈના દીકરાને કહીએ કે ત્યાં જઈને મનાવે, તો બલરામજી કહી દે સોરી હો પ્લીઝ, આ બધા કામમાં આપણે પડવાનું જ નહીં, કે બે બાજુ આપણે તો સરખા છીએ, મારે તો યુદ્ધ નથી લડવું, અને આ બોલવામાં કાનો બહુ ચતુર છે, કે કાનાને મોકલો, કે એ વાતોમાં ગમ ભલભલાને લપટાવી દેવો છે. હા, એ જશે ને તો કદાચ સંધિ શાંતિની પેલો દુર્યોધન માની લેશે. હું તો જઈશ તો જો નહીં માને ને તો એક ગાને બે કટકા કરીને આવીશ. કે ઓલરેડી એકવાર એવું થયું હતું, જ્યારે દુર્યોધનની પુત્રી લક્ષ્મણા જે છે ને એનું સ્વયંવર હોય છે, અને બાય ચાન્સ આપણે આ સામ જે શ્રી કૃષ્ણના પુત્રને બધા ત્યાંથી નીકળ્યા હોય છે. આઈ ડોન્ટ નો યાત્રાએ કે કેમ નીકળ્યા હશે, અને લક્ષ્મણાને જોવે છે, અને એમને થાય છે કે મારે તો આની સાથે લગ્ન કરવા છે. તો સ્વયંવર રહ્યો બાજુમાં, લક્ષ્મણાને ત્યાંથી ઉપાડી, જે સ્ટાન્ડર્ડ ક્ષત્રિયોની એ હોય ને કે એને ઉપાડીને લઈ જાય છે, અને બધા જેટલા સ્વયંવરમાં આવ્યા છે બધા એમની હારે લડે છે. પણ ભગવાનનો પુત્ર એટલે કેટલો શક્તિશાળી, રાઈટ? અને એને હરાવી દે છે, બધાને હરાવી દે છે સામ. અને દુર્યોધન બી બહુ બગડે છે, એટલે દુર્યોધન બી આવી જાય છે કે હવે તો નહીં છોડીએ, કે આમ કેમ ચાલે કે અમારી દીકરીને લઈ જાય, એમ ચાલતું હશે. અને બલરામ એ સાંબને પકડીને લઈ જાય છે. દુર્યોધન અને કૌરવો જે છે સમહાઉ જેને કહેવાય ને ગોરીલા એટેક કરી અને સામને પકડીને લઈ જાય છે. એટલે બલરામજીને ખબર પડે છે, બલરામજી તો નીકળી પડે છે છોડાવવા માટે, અને ત્યાં જઈને ઉભા રહે છે કે છોડે છે કે નથી છોડતો. એટલે બલરામજીને ગમે તેમ સંભળાવે છે, તમે લોકો કે તમને તો કે તમે ક્ષત્રિય છો જ નહીં, તમે તો ગોકુલમાં રહીને જવેલા છો, તમને શું ક્ષત્રિયતાની ખબર પડે, તમે તો ગોપ બાળક છો અને વૈશ્ય છો, ને એવી રીતે. તો પછી એ વખતે તો બલરામજી મોટું મન રાખીને સાંભળી લે છે કે મારા છોકરાએ વિવાહ કરવા છે, અને કે હવે માફ કરી દઉં છું આ વખતે. પણ મનમાં હોય છે, એટલે જ્યારે શાંતિનો પ્રસ્તાવ લઈને જવાની વાત આવે છે એટલે એમને યાદ આવે છે, જો મારું તો મગજ ઓલરેડી છટકેલું છે, કે જો હું જઈશ અને મારું નહીં માને તો કે હું તો ત્યાં યુદ્ધ કરીને બધાને પતાવી દઈશ. એટલે કાના તું જા, શ્રી કૃષ્ણને મોકલે છે. શ્રી કૃષ્ણ ત્યાં જઈને બહારથી બધી જ પ્રાર્થનાઓ જે કહેવાય ને કે એવું કહે છે, તમે યુદ્ધ ના કરો, આટલા બધા મરી જશે, પાંડવોને ખાલી 5 ગામ આપી દો તો એ બરાબર જીવશે, કોઈ વસ્તુ નહીં માગે, આખી જિંદગી શાંતિમાં રહેશે, એવી હું ખાતરી આપું છું, પાંડવો વતી હું ખાતરી આપું છું. પણ કૃષ્ણના અદ્ભુત કર્મણા બહારથી બધું કહે છે, અંદરથી દુર્યોધનને માનવા જ નથી દેતા. દુર્યોધન કહે છે મને ખબર છે ધર્મ શું છે, પણ એમાં મારી મતિ નથી જતી, મને ખબર છે અધર્મ શું છે, પણ એમાંથી મારી મતિ નિવૃત્ત નથી થતી. બહુ સરસ દુર્યોધન કોટ કરે છે. ખબર નહીં કોઈ મને રોકી રહ્યું છે, કે કોઈ મને અંદરથી ના પાડે છે કે ના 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 યુદ્ધ તો થવું જોઈએ. એટલે આ રીતે કૃષ્ણ અવોઇડ કરે છે. પણ એનું કારણ શું છે ખબર છે? જો અર્જુન તો માફ કરવા તૈયાર થઈ ગયો, પણ કૃષ્ણ છે ને એવી વ્યક્તિને કદી માફ નથી કરતા કે જે એમના ભક્તોને દુઃખ આપે છે. આ એમની એક બહુ જોરદાર કેરેક્ટરિસ્ટિક છે, જબરજસ્ત ઇમ્પોર્ટન્ટ કેરેક્ટરિસ્ટિક છે. જે કોઈ પણ કૃષ્ણના ભક્તોને દુઃખ આપે, ભગવાનના ભક્તોને દુઃખ આપે, ભગવાન કે એ તો વઢાવા જ જોઈએ, રાઈટ? એટલે એવા ઈચ્છા સાથે અર્જુનને કહે છે તું માફ કરીશ પણ હું માફ કરીશ નહીં, રાઈટ? એટલે ભગવાન જે છે એ રીતે ક્લિયર હતા કે યુદ્ધ ભલે થાય, આ બધા પાપીઓનો વિનાશ થઈ જવો જોઈએ. તો અર્જુનને કહે છે તું લડવાનું કોની સાથે? તો કે દાદા સાથે. દાદા કોણ? ભીષ્મ પિતામહ. કેટલા સરસ વ્યક્તિ હતા, આખી જિંદગી એમને પાંડવોનું ધ્યાન રાખ્યું છે. અર્જુનને યાદ આવે, હું નાનો હતો ને તો હું કાદવમાંથી રમીને આવ્યો દોડતો, અને ભીષ્મ પિતામહ વ્હાઈટ કપડાં પહેરતા, તો કે દોડતો હું એમના ખોળામાં જઈને બેસી જાઉં ને બિલકુલ ના રોકે મને, અને હું એમની દાઢીમાં હાથ ફેરવતા હું કહું પિતાજી પિતાજી પિતાજી, તો પછી હસતા કહે હું તારો પિતા નથી, હું તો તારો દાદો છું, હે ને, તારા પિતા નથી, ગુજરી ગયા છે, એમ કરીને એને સમજાવતા. એટલે એને યાદ આવે છે, ઓ મારા દાદા હાથે મારે એમને જોડે લડવાનું, મારે એમને મારી નાખવાનું. ઘણી વાર એવું ના હોય, તમને જે વાલું હોય એ વ્યક્તિને 2 કડવા વેણ કરવાનું કોઈ કહે ને તો તમે ના પાડી દો. ભાઈ કરોડ રૂપિયા આપે ને તોય હું એને કઈ ના કહી શકું, બરાબર? મારો એની પ્રત્યે અનહદ પ્રેમ છે. એવું અર્જુન કે એમની હાથે લડવાનું. અને ગુરુ દ્રોણાચાર્યના સૌથી ફેવરિટ ડિસાઇપલ હતા. જેવી હોય ને ક્લાસમાં ઘણી વાર હોય, તમારા મને ઘણા બધા ટીચર હશે, મને ખબર છે. તો તમારા ક્લાસમાં નહીં કે તમને આમ લાગે આ વિદ્યાર્થી એને સૌથી વધારે નજીકના. અર્જુન કહે છે કે ઘણું બધું જ્ઞાન એવું છે શસ્ત્રોનું જે દ્રોણાચાર્યએ
કૌરવોને નથી આપ્યું, બીજા પાંડવોને નથી આપ્યું, ખુદ પોતાના પુત્ર અશ્વત્થામાને પણ નથી આપ્યું. એ નોલેજ મને આપ્યું છે. કેટલો પ્રેમ કરે છે મારા ગુરુ મને. એમની હાથે લડવાનું મારે, રાજ્ય માટે, એમને મારવાના માટે, રાજ્ય માટે. બહુ જ કફોડી પરિસ્થિતિ છે. અર્જુનને રિયલાઇઝ થાય છે કે હું જે લડી રહ્યો છું એ રાજ્ય માટે નથી લડવાનું. મારે તો કૃષ્ણના ઓર્ડરના કારણે લડવાનું છે. અર્જુને જે કંઈ પણ યુદ્ધ કર્યું એ પૈસા માટે, રાજ્ય માટે નહીં, કારણ કે કૃષ્ણ વોન્ટેડ મી ટુ ફાઇટ, સો આઈ ફોટ. બોલો કેટલું જબરજસ્ત કહેવાય. તો આવું ભૂતકાળમાં કોઈએ બલિદાન આપવું પડ્યું છે? હા, બહુ બધા ઉદાહરણ છે. કાલે જ હોલિકા દહન હતી. પ્રહલાદ મહારાજ એમના પિતા મોટામાં મોટા શત્રુ હતા. કેમ? તો કે તારે ભગવાનનું નામ નહીં લેવાનું, છતાં એ તો ભગવાનનું નામ લેતા હતા. પિતાની સાથે કેટલો અણબનાવ કરવો પડે. એમના પિતા તો એવા કે આમ પ્રકૃતિ ઊંચી કરે ને આંખની, તો દેવોને, દાનવોને, ગ્રહો બધા કાપી જાય. એટલા ખતરનાક હતા એમના પિતા. શું નામ હતું એમના પિતાનું? હિરણ્યાક્ષ. હિરણ્યાક્ષ એનો ભાઈ હતો. એટલે ભગવાને પેલા હિરણ્યાક્ષને મારી નાખ્યો ને, એટલે હિરણ્યકશિપુ ગુસ્સે થઈ ગયો. એને તપ કર્યું, અને તપ કરવા ગયો એટલી વારમાં પ્રહલાદજીનો જન્મ થયો. એનીવે, તો પ્રહલાદજીને નારદજીએ માતાના ગર્ભમાં જ જ્ઞાન આપી દીધું હતું, ભગવત ભક્તિ. એટલે જન્મ્યા ત્યારથી જ ભક્તિ કરતા હતા. પછી દક્ષ પ્રજાપતિના પુત્રો 10,000 પુત્રો, પછી 1100 પુત્રો, બધા જ પુત્રો જેવા જન્મ્યા. દક્ષ પ્રજાપતિ કે તમે પ્રજોત્પત્તિ કરો, તો એ લોકોને પહેલા તપ કરવા માટે મોકલ્યા. તો રસ્તામાં નારદજી મળ્યા. નારદજી કે શું વાત કરો છો? મનુષ્ય જીવન કેટલું કિંમતી છે, તમને ખબર છે? તમે શું પ્રજોત્પત્તિમાં વાપરશો કે? અને બધા જે છે સંન્યાસી બની જાય છે. અને એમના પિતા કહે છે કે તમે પાછા આવો, તો આવતા નથી. પિતા સાથે ઝઘડો કરવો પડે છે. કેમ? તો કે અમારે ભગવાન પ્રાપ્ત કરવા છે. પછી ચતુષ્કુમારો, બ્રહ્માજીએ પ્રજોત્પત્તિ માટે સનક, સનાતન, સનંદન અને સનત કુમાર 4 કુમારો ઉત્પન્ન કર્યા. એમને કીધું કે તમે પૃથ્વી ઉપર પ્રજોત્પત્તિ કરો. તો કે ના, અમારું જીવન કેટલું કિંમતી છે, અમે તો ભગવત પ્રાપ્તિ માટે સમય કાઢશું. તો એ રીતે પણ એમને પિતા સાથે સંઘર્ષમાં ઉતરવું પડ્યું. કારણ કે પિતાનું માન એમને રાખવું અને એમના કીધા પ્રમાણે કાર્ય કરવું એ કરવું જોઈએ, પણ એ નથી કરતા. એવા બીજા ઘણા બધા દાખલા છે. કયા કયા દાખલા છે? તમે લોકોમાંથી કોણ કહેશે? ફટાફટ કહી દો. ચાલો, કોને પોતાના સ્વજનો સાથે લડવું પડ્યું હતું? હરે કૃષ્ણ. ધ્રુવ મહારાજ. ધ્રુવ મહારાજને કોની હારે લડવું પડ્યું હતું? મમ્મી હારે કે પપ્પા હારે? એમની અપર માતા સાથે. અપર માતા સાથે. ઓકે. અને પિતા સાથે પણ, રાઈટ? ઓકે. કંસ અને શ્રી કૃષ્ણ. કંસ અને શ્રી કૃષ્ણ. શ્રી કૃષ્ણ અને રાવણ. વિભીષણ અને રાવણ. વિભીષણ અને રાવણ, રાઈટ એક્ઝામ્પલ છે. વિભીષણ અને રાવણ. રામ અને કૌશલ્ય થોડુંક ઓકવર્ડ એક્ઝામ્પલ છે. ભગવાન માટે થઈને કર્યું હોય એવા બધા ઉદાહરણની વાત છે. મીરાબાઈ એમના પતિ સાથે. મીરાબાઈ એમના પતિ સાથે કરવું પડ્યું હતું. પછી આ દાખલો નથી ખબર? શુક્રાચાર્ય અને બલિ મહારાજ. શુક્રાચાર્ય પાસે મૃત સંજીવની વિદ્યા હતી. એટલે એમની પાસે એક મંત્ર હતો. એ મંત્ર બોલીને છાંટે ને એટલે મરેલો માણસ જીવતો થઈ જાય. તો બલિ મહારાજ જે છે ને એ દાનવોના રાજા હતા. તો દેવો ઉપર હુમલો કર્યો, અને દેવો તો બહુ શક્તિશાળી, ફટાફટ બધા દાનવોને મારી નાખે. અને પછી એમના ગુરુ આવે ને એમના મૃતદેહને ભેગા કરો કે ચલો ઢગલો કરો, અને પછી મંત્ર બોલીને આમ છાંટે, પાછા દાનવો જીવતા, પાછો હુમલો કરે. એમ કરીને બધા દેવોને હરાવી દીધા હતા. પછી એમની મમ્મી જે હોય છે ને, માતા, દેવોની માતા અદિતિ, એ જે છે એ તપ કરે છે અને ભગવાન પ્રસન્ન થાય છે. તો કે આ બલિને મારી નાખો. તો કે ના, હું બલિને તો ના મારી શકું, એ તો એના ગુરુના છત્રમાં છે. પણ હું કંઈક એવું કરીશ કે જેથી તમારા પુત્રો જે છે એ બધા પાછા સ્વર્ગમાં ગાદી આવી જાય. તો ભગવાન જે છે પોતે કયા સ્વરૂપે જાય છે બધું માગવા માટે? વામન અવતારમાં જાય છે. 3 ડગલા જમીનમાં બધું માગી લે છે. પણ ત્યારે શુક્રાચાર્ય કહે છે ના આપતો. બલિ મહારાજને કે ના આપતો. હા, આ તો નારાયણ છે, બધું લઈ લેશે 3 પગલામાં.
બલી મહારાજ કે ના, જો નારાયણ આવ્યા હોય તો હું ના આપું એવું બને? મારા દાદા કોણ? બલી મહારાજના દાદા કોણ? પ્રહલાદ મહારાજ. પ્રહલાદ મહારાજ. મારા દાદા આટલા ભક્ત હતા, અને હું ના આપું? બધું આપી દે છે. એટલે શુક્રાચાર્ય ગુરુના અગેન્સ્ટમાં જવું પડે છે એમને. પછી કૃષ્ણ બુકમાં એક સરસ ઘટના આવે છે. બ્રાહ્મણો યજ્ઞ કરતા હોય છે અને કૃષ્ણ બલરામ ને બધા ગોપ બાળોને ભૂખ લાગે છે, જઈને માગે છે કે ના યજ્ઞ થઈ જાય પછી આપીશું. પણ એમની પત્નીઓ પાસે જઈને માગે છે તો બધું આપી દેશે. કેમ? કે સાક્ષાત ભગવાન આયા, આ બધું યજ્ઞ કરો છો, ભગવાન અહીંયા સાક્ષાત છે, એમને ના આપવું જોઈએ. તો એમના પતિની વિરુદ્ધ કાર્ય કરે છે. એવા ઘણા બધા દાખલા છે. ભરત મહારાજ છે, બધું છોડીને જાય છે. રઘુનાથ દાસ ગોસ્વામી આપણે જોઈશું. એમના પિતા જે છે એટલા મોટા જમીનદાર હતા કે જેની આપણે કલ્પના ના કરી શકીએ. ચૈતન્ય મહાપ્રભુ પોતાની પત્ની માતાને છોડે છે. લક્ષ્મણજી, ભરતજી, પ્રભુપાદ, આટલા બધા એક્ઝામ્પલ છે આપણી સામે. તો વાલીને સુગ્રીવ તો આવી ગયું છે. ચલો, આ અધ્યાયના કેટલા ભાગ છે? 5 ભાગ છે. મુખ્ય ભાગ કર્યા છે આપણે, અને આપણે એને સ્ટડી કરવાનો પ્રયત્ન કરીશું. લેટ અસ સી. આખા ભગવદ્ ગીતાનો સાર છે ને આ એક શ્લોકમાં છે, વિધિન 1 શ્લોકા. આખા ભગવદ્ ગીતાનો સાર. કાર્પણ્ય દોષો પહત સ્વભાવ પૃચ્છામિ ત્વં ધર્મ સંબોધચેતા નિશ્ચિતં બ્રૂહિ તન્મે શિષ્યસ્તેહં ચાતિમાન ત્વં પ્રપન્નમ. હરી બોલ. જો માયલો અંદર બોલવા જ મારે. શ્લોક જેને પાકો હોય ને એનાથી તો રહેવાય જ નહીં. એટલે તમે ભક્તિ વૃક્ષામાં જશો ને તો આ બધા શ્લોક પાકા થઈ જશે. અરે અમારે નથી કરવું, ડરાવશો નહીં. ભક્તિ શ્લોકા પાકો કરવાનું બહુ અઘરું છે. અરે એમ જ જઈ આવો તમે, એમ જ થઈ જશે. એટલું સરળ હોય છે ત્યાં આગળ, કાંઈ વાંધો નહીં. તો અર્જુન શું કહે છે? જો ડોક્ટર પાસે જાઓ ને તમે કહો નહીં કે મને ક્યાં દુખાય છે, ડોક્ટરને કે તમે તમારી પાસે ટેકનિક છે ને જાણી લો કે પેટમાં દુખાય છે કે માથામાં, એવું કહો તો ચાલે? ના ચાલે ને, કહેવું પડે ને શું થાય છે. અર્જુનજી કહી દે છે કે મારી દુર્બલતાને કારણે હું મારું કર્તવ્ય ભૂલી ગયો છું, મનની બધી સ્વસ્થતા ખોઈ બેઠો છું. હું તમને પૂછી રહ્યો છું કે મારા માટે જે કલ્યાણકારી હોય, યત શ્રેય, બહુ જ મહત્વનો શબ્દ છે કલ્યાણકારી. જુઓ, ભગવાન પાસે તમે એમ કહો ભગવાન પૈસા આપી દો, ભગવાન કીર્તિ આપી દો, ભગવાન સ્વાસ્થ્ય આપી દો, તો ભગવાન કે આને બધી ખબર છે કે આને શું જોઈએ છે. ત્યારે અર્જુન શું કહે છે? મારું જે કલ્યાણકારી હોય ને એ મને કહેવાની કૃપા કરો. એવું ના કીધું કે મને આ જોઈએ છે, મને અહીંયાથી છૂટો કરો, હવે મારે લડવું નથી. ના, એવું નથી કીધું. એ કહે છે મારું કલ્યાણ શેમાં છે. એટલે ભગવાનને આપણા કલ્યાણની આપણા કરતા વધારે ખબર હોય છે. આપણે એમના ઉપર ટ્રસ્ટ મૂકવો જોઈએ, ફેથ મૂકવો જોઈએ, વિશ્વાસ મૂકવો જોઈએ. આપણે ભગવાનને રોજ કઈ કહીએ કે આ પોતે આપો, એના કરતા કેવું જોઈએ મારા માટે જે યોગ્ય હોય ને ભગવાન એ મને આપજે. રાઈટ. અને પછી શ્રેય એ શબ્દ બહુ મહત્વનો છે, વારે વારે ભગવદ્ ગીતામાં આવશે. શ્રેય અને પ્રેય. શ્રેય એટલે કે મારું કલ્યાણ હોય, લોંગ ટર્મ બેનિફિટ હોય. પ્રેય એટલે અત્યારે તરત સારું લાગે, પણ પછી તકલીફ થઈ શકે છે. રાઈટ. કે સમજો કે શિયાળો હોય, નાનો બાળક જે છે અને કંઈક ઠંડુ ખાવું હોય, આઈસ્ક્રીમ ખાવું હોય, કંઈક ખાય અને પછી એની તબિયત બગડે એવું હોય, તો અત્યારે ખાય તો સારું લાગે, થોડા ટાઈમમાં એ માદો પડે એવું હોઈ શકે. રાઈટ. તો પ્રેય કહેવાય એને. અને શ્રેય એટલે શું કે લોંગ ટર્મનું વિચારે. રાઈટ. તો કલ્યાણકારી હોય કહો, અને હું આપનો શિષ્ય છું અને આપનો શરણાગત છું. જો આ બહુ મહત્વનું છે. અર્જુન પોઝિશન ચેન્જ કરે છે. અત્યાર સુધી અર્જુન જે છે એ શ્રી કૃષ્ણને શું માને છે? આ તો મારા ફોઈનો દીકરો છે, આ મારા મિત્ર છે, મને હેલ્પ કરવા આવ્યા છે અહીંયા આગળ. પણ હવે અત્યાર સુધી એવું કહેતા હતા, કૃષ્ણજી રથને લઈ લો બંને સેનાઓની વચ્ચે, મારે જોવું છે કોણ કોણ લડવા આવ્યું છે. મારે જોવું છે કોણ કોણ દુર્યોધન મોટા માટે પોતાના પ્રાણ ત્યજવા માંગે છે, લઈ લ્યો વચ્ચે. બરાબર. અને ભગવાન બી બહુ ચતુર છે. એવી ભગવાન એટલે જ છે, સીધા એવી જગ્યાએ લઈને ઉભો રાખી દે છે. આમ તો વચ્ચે એટલે ગમે ત્યાં ઉભી રાખી શકે, વચ્ચે એટલે બે સેનાની વચ્ચે ગમે ત્યાં હોય, પણ ના, જ્યાં ભીષ્મ પિતામહ અને દ્રોણ છે એની સામે જ ઉભા રાખે છે. અને તુરંત જ અર્જુનજી જે છે એ પોઝિશન ચેન્જ કરે છે. અત્યાર સુધી ભાઈ હતા, મિત્ર હતા, અને હવે કઈ પોઝિશન લીધી છે? હવે શિષ્ય ગુરુ, શિષ્ય શરણાગતિ સ્વીકારે છે. શિષ્યસ્તે અહમ સાધિ મામ ત્વામ પન્નમ. ડિસ્ચાર્જિંગ, સો આઈ હેવ ટુ ચાર્જ ઇટ. ઓકે. તો શિષ્યસ્તે હમ, હું તમારો શિષ્ય છું. જો ગુરુ બનાવી દીધા શ્રી કૃષ્ણને, તુરંત જ બેસી ગયા છે જુઓ નીચે, અને ગુરુ બનાવીને પાછો ત્યાંથી અટકતો નથી. મામ એટલે હું, ત્વામ એટલે તમને, પ્રપન્નમ એટલે શરણે આવું છું. જો આ શબ્દ પણ વારે વારે આવશે ભગવદ્ ગીતામાં.
પ્રપન્નમ, રાઈટ. તો અર્જુનજી આ રીતે હવે કૃષ્ણજીને ગુરુ બનાવે છે. જ્યારે આપણે કૃષ્ણના શરણે જઈએ ને તો સમજી જવાનું કે હવે બધો રસ્તો નીકળશે. અને જ્યારે એમ લાગે બધું બંધ થઈ ગયું, બધા રસ્તા, તો છેવટે જો પુણ્યશાળી વ્યક્તિ હોય તો એને એવી ઈચ્છા થાય કે ભગવાનના શરણે જવું જોઈએ. અર્જુનજી શરણાગત થાય છે. ભગવદ્ ગીતાને, આખા ભગવદ્ ગીતાના 700 શ્લોકોને એક જ શબ્દમાં કહેવું હોય તો ખાલી જગ્યા પૂરો જૂની બેચના પાર્ટિસિપન્ટ કયો શબ્દ છે? એ આટલો બધો અઘરો શબ્દ નહીં કે આટલો બધો. શરણાગતિ પ્રભુજી. હા, લલિત કુમાર પ્રભુ, ભગવત શરણાગતિ. ભગવત શરણાગતિ, અને આ શ્લોક નો સાર છે. જયારે શરણાગતિ થાય ને તો બધું જ કામ ઈઝી થઈ જાય. તો આ પ્રોસેસ શું છે? પ્રોસેસ છે શરણાગતિ. કેવી રીતે થાય એ કરવાની છે. ના, હું તો કોઈને સરેન્ડર નહીં થવું. આઈ એમ ઇન્ડિપેન્ડન્ટ. ઓકે, ધેટ્સ ઓલ રાઈટ. પણ આપણે શરણાગતિ જો બીજા કોઈની નહીં પણ ભગવાનની લઈએ તો ડેફિનેટલી આપણે ઇન્ડિપેન્ડન્ટ રહેશું. કારણ કે કૃષ્ણ વોન્ટ્સ હિઝ ડિવોટીઝ ટુ બી ઇન્ડિપેન્ડન્ટલી લવિંગ હિમ. પ્રેશરમાં આવીને પ્રેમ નથી કરાવવા માંગતા, હે ને? તો આપણા જીવનમાં પણ આપણે કૃષ્ણજીને શરણે જઈએ ને ત્યારે આપણું કામ થાય. જુઓ, ઘણા બધા દાખલા છે ઇતિહાસમાં, બહુ સરસ આ ઘટનાઓ છે, તમને ફોટોગ્રાફમાં દેખાય છે. ચાલો, લેફ્ટ સાઈડની ઘટના કઈ છે? ટૂંકમાં 2 કે 3 લાઈનમાં કહી શકશે કોઈ? હેન્ડ રેઝ કરજો, અનમ્યુટ ના કરતા. એનીબડી એલ્સ? અહીંયા મસ્ત મજાનો હાથી છે. ગજેન્દ્ર મોક્ષની છે. હા, તો ગજેન્દ્ર મોક્ષમાં શું હોય છે? ક્વિકલી. એ એના પરિવાર સાથે નદીમાં નહાવા ને બધું રમવા ને બધું કરવા ગયો હોય છે, ને ત્યાં મગર એનો પગ પકડે છે. પછી એને બહુ જ પીડા થાય છે. બહુ જ પહેલા તો છોડવાનો પ્રયત્ન કરે છે પણ નથી છૂટતો. પછી એક કૃષ્ણ ભગવાનને પ્રાર્થના કરે છે, એટલે ભગવાન એને છોડાવવા માટે આવે છે મગરના મોંમાંથી. હરી બોલ, પરફેક્ટ, એકદમ પરફેક્ટ માતાજી. યસ, સાચી વાત છે. તો ભગવાન એને છોડાવવા માટે આવે છે અને એ ફૂલ લઈને ભગવાનને આપે છે. ભગવાન સ્વીકારે છે. ભગવાન ચક્રથી મગરનું માથું કાપી નાખે છે અને હાથી જે છે એને પોતાના ધામમાં લઈ જાય છે. એટલે આર્ત બનીને જ્યારે વ્યક્તિ શરણાગતિ સ્વીકારે તો ભગવાન જરૂર આવે છે. બીજો દાખલો છે રાઈટ સાઈડનો. કોણ છે? કઈ ઘટના રાઈટ સાઈડની? બ્રહ્માજી છે. બ્રહ્માજી અને બ્રહ્માજી એને કહેવાય છે ભગવાન માફી માંગે છે. કઈ ઘટના છે? બ્રહ્મ વિમોહન લીલા. બ્રહ્મ લીલા. હા. તો બ્રહ્માજીએ શું ગુનો કર્યો હોય છે? એક વર્ષ સુધી એમણે રાખ્યા હોય છે એમની સાથે. એટલે આમ તો બ્રહ્માનો 1 જ મિનિટ હોય છે, પણ આમ વર્ષનું કઈક સમય હોય છે. અને પછી એમની સાથે રાખ્યા હોય છે કે આ બ્રહ્મ કૃષ્ણ ભગવાન છે કે નહીં એ ખાતરી કરવા માટે કે આ જ ભગવાન છે. હા, વેરી નાઇસ, થેન્ક યુ. તો એમને ડાઉટ હતો ગોતવા માટે. હા, એમને ડાઉટ હતો કે આ બીજા ગોપ બાળો બાજુમાં બેસીને એમનું એઠું જૂઠું ખાય છે અને ડાબા હાથે પણ ખાય છે, અને આ તો કઈ ભગવાન હોતા હશે? હે, એટલે ડાઉટ ક્લિયર કરવા માટે જાય છે અને પછી બધા વાછરડા જે છે એ અદ્રશ્ય કરી દે છે, છુપાવીને લઈ જાય છે. પછી બધા ગોપ બાળોને પણ અદ્રશ્ય કરી દે છે. પછી કૃષ્ણજી જે છે પોતાને અનેક સ્વરૂપોમાં વિસ્તરણ કરે છે અને પોતે જ વાછરડા અને ગોપબાળ બની જાય છે. અને બ્રહ્માજી તો એક જ ક્ષણમાં પાછા આવે છે. બ્રહ્માજીની એક ક્ષણ એટલે આપણે અહીંયા આગળ 1 વર્ષ થઈ ગયું હોય છે અને ત્યાં સુધી કોઈને ખબર નથી પડતી કે આ વાછરડા એ ઓરિજિનલ વાછરડા નથી, કે આ ગાયો ઓરિજિનલ નથી, કે આ બાળકો ઓરિજિનલ નથી. કૃષ્ણજી એ તરીકે રહે છે. બ્રહ્માજી જુએ છે તો એકદમ સરેન્ડર થઈ જાય છે. ઓ માય ગોડ, સરસ પ્રાર્થના કરે છે. કઈ પ્રાર્થના છે? ગોવિંદ આદિ પુરુષમ તમહં ભજામિ. ગોવિંદા આદિ પુરુષમ. બ્રહ્મ સંહિતા. ઈશ્વર પરમ કૃષ્ણ સચ્ચિદાનંદ વિગ્રહ સર્વકારણમ. રાઈટ. તો એવી જ ઘટના છે. ગઈકાલની ઘટના. ગઈકાલે શું થયું હતું? ગઈકાલે પ્રહલાદ મહારાજ બચી ગયા હતા. તો પ્રહલાદ મહારાજને બચાવવા માટે નરસિંહદેવજી રૂપે ભગવાન નરસિંહ રૂપની અને હનુમાનજી ભગવાન શ્રીરામના શરણાગત છે. રાઈટ. સો આ રીતે તો કૃષ્ણજી જે છે એ અર્જુનની શરણાગતિ જોઈને એકદમ જેને કહેવાય ને કે
અદ્ભુત રિએક્શન આપે છે, સ્મિત કરે છે. એક તો ઠપકો નથી આપતા, સ્મિત કરે છે. ઓહો, આ તો મારો મિત્ર તરીકે વર્તન કરતો હતો, હવે શિષ્ય બની ગયો, હે ને? તો અર્જુનજી જે છે એમને ભગવાન શું કહે છે? તો એમને ભગવાન એને કહે છે કે જે પંડિતો હોય છે, જે બુદ્ધિશાળી લોકો હોય છે, એ આવી રીતે શોક કરતા નથી. એવી રીતે ભગવાન એને સરસ રીતે સમજાવે છે. એવું નથી કહેતા કે તું બુદ્ધિશાળી નથી, તું પંડિત નથી. ના, એવું કહે છે જે બુદ્ધિશાળી હોય છે એ શોક નથી કરતા. અશોચ્યાનન્વ શોચસ્ત્વમ પ્રજ્ઞાવાદાંશ્ચ ભાસસે ગતાશુન અગતાશુંશ્ચ શોચંતિ પંડિતઃ. કે ભાઈ તું શોક નથી કરવાનો, એનો શોક કરે છે. જનરલી જે પંડિત હોય છે એ આવો કોઈના મરવાનો શોક કરતા નથી. એવી રીતે એને કહે છે. હવે ભગવાનમાં ઘણી બધી ક્વોલિટી છે. ભગવાન ગુસ્સો નથી કરતા, સ્મિત કરે છે, બધા પ્રશ્નોના ફટાફટ જવાબ આપે છે, અર્જુનને એકદમ મોટિવેટ કર્યા કરે છે, પ્રોત્સાહિત કરતા રહે છે. તો અને અર્જુનને ફાઇનલી આખું ભગવદ્ ગીતાના 700 શ્લોક કીધા પછી શું કહે છે કે યથેચ્છસી તથા કુરુ, તારી ઈચ્છા હોય એમ કર, કોઈ પ્રેશરાઇઝેશન નહીં. તો એટલા માટે ભગવાનને શ્રેષ્ઠ શિક્ષક કહેવામાં આવે છે. પણ ભગવાન જેવા બોલવાનું ચાલુ કરે છે ને, તો એવું નથી કહેતા કે કૃષ્ણ ઉવા છે, એવું નથી કહેતા કે દ્વારકાધીશ ઉવા છે, એવું નથી કહેતા કે ગોપાલ ઉવા છે. શું બોલે છે? ભગવાન ઉવા છે. આખી ભગવદ્ ગીતામાં જ્યાં જ્યાં પણ શ્રી કૃષ્ણજી બોલે છે ત્યાં ત્યાં પણ એમને એક જ શબ્દથી બોલાવ્યા છે, શ્રી ભગવાન ઉવા છે. તો શું કામ એમનું નામ નથી દેતા? અને આ ભગવાન શબ્દ તો બહુ સાંભળ્યો. અત્યારે તો ભાઈબંધો જે છે એકબીજા જોડે વાતમાં બી કહેતા હોય, એ ભગવાન તું રહેવા દે, એવી રીતે. તો ભગવાન શબ્દને એકદમ આપણે સામાન્ય સમજી લીધો છે. પણ ભગવાન એટલે શું? એની વ્યાખ્યા શું છે? એની વ્યાખ્યા જે છે એ મહાભારત જેણે આપ્યું, મહાભારતનો ભાગ ભગવદ્ ગીતા છે, એ મહર્ષિ વેદવ્યાસના પિતા, એમના ફાધર, એમનું નામ શું છે? મહર્ષિ વેદવ્યાસના પિતાનું નામ પરાશર મુનિ. પરાશર મુનિ. પરાશર મુનિ. હરિ બોલ. પરાશર મુનિએ ભગવાન શબ્દની સંધિ છૂટી પાડી આપી. ભગ વત્તા વાન. ભગ એટલે શું? ખાલી જગ્યા પૂરો, ઐશ્વર્ય. ટાઈમ જ નથી. વાન એટલે ધરાવે છે, રાઈટ? જે બધા ઐશ્વર્યો પૂરેપૂરી માત્રામાં ધરાવે છે એને ભગવાન કહેવાય. ઓકે, તો ચાલો વાન શબ્દ જેમાં યુઝ થતો હોય, ઉપયોગ થતો હોય, એવા કોઈ પણ શબ્દને કયો એક પછી એક. ઓકે, હું ખાસ કરીને વિડીયો ઓન હોય છે એમને કહું છું. હું ઉદાહરણ આપું. તાકાતવાન એટલે તાકાતવાન, શક્તિવાન, દયાવાન, દયાવાન, બળવાન, ધૈર્યવાન, ધૈર્યવાન, સૌંદર્યવાન, ધૈર્યવાન, ભાગ્યવાન, ભાગ્યવાન, હિંમતવાન, હિંમતવાન, નહીં, શક્તિવાન કહેવાય. શક્તિવાન, હિંમતવાન કહી શકાય. આમ તો ક્યારેક ઉપયોગ થાય. ગુજરાતી બી બધાનું થોડું સાચું નહીં. પછી ધનવાન, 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 કીર્તિવાન, ગુણવાન, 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 પછી પ્રભુજી, ત્યાગવાન, આયુષ્યમાન, આયુષ્ય, એ માન આવે છે. વાન, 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 હા, કેવા? રૂપવાન, રૂપવાન. એમાં સૌંદર્યવાન કીધું ને, સૌંદર્યવાન. બરાબર. તો કઈ નહીં, ચલો બહુ બધા વાન થઈ ગયા. ગુણવાન, ગુણવાન, સ્વરૂપવાન. જુઓ, ભૂમિ પટેલજી લખે છે સ્વરૂપવાન અને ગુણવાન. યસ, ગુણવાન. ચાલો, તો એવી રીતે ભગવાન એટલે કે એમના પાસે બધા જ ઐશ્વર્યો પૂર્ણ માત્રામાં છે. ઐશ્વર્યો એટલે શું? તો ઐશ્વર્ય તો ઘણા બધા છે, પણ 6 મુખ્ય ઐશ્વર્ય છે. 6 મુખ્ય ઐશ્વર્યમાં સૌથી પહેલું ઐશ્વર્ય શું? તો સૌંદર્ય. સૌથી વધારે સૌંદર્ય એમની પાસે છે. ભગવાન ઇવન કુરુક્ષેત્રના યુદ્ધમાં 100 વર્ષ કરતા વધારેની ઉંમરના હતા, છતાંય 16 વર્ષના તરુણ જેવા લાગતા હતા. એટલા અદભુત. ભગવાનમાં ક્યારે એમનું શરીર દિવ્ય હોય છે, ક્યારે વૃદ્ધ થતું જ નથી. સો ઓલવેઝ. આપણે કૃષ્ણ શબ્દનો શું અર્થ થાય છે ખબર છે તમને? ઘણા બધાને ખબર. સર્વ આકર્ષક. સૌથી વધુ આકર્ષણ કરે, બધાને આકર્ષે એવા. કંદર્પ કોટિ કમનીય વિશેષ શોભમ ગોવિંદમાદિ પુરુષમ તમહમ ભજામિ. કંદર્પ કોટિ, કરોડો કામદેવને મોહિત કરે એવા. કામદેવ તો બીજા બધા જીવોને મોહિત કરે છે, પણ એ કામદેવોને પણ મોહિત કરે એવા ભગવાન છે. એનીવે, સૌંદર્ય સૌથી વધુ. બીજું છે
ધન, સંપત્તિ અથવા ઐશ્વર્ય સૌથી વધારે એમની પાસે છે. એમનાથી હવે આપણે અહીંયા આગળના પૃથ્વી ઉપરના આપણે જેને કહેવાય કે મિલિયોનર્સ, બિલિયોનર્સ, ટ્રિલિયોનર્સ ની વાત કરીએ, બિલ ગેટ્સ વાત કરો કે મે બી અંબાણી વાત કરો કે અદાણી વાત કરો કે વોટ્સએપ હોય, થોડા ટાઈમ માટે હોય ને એ પણ કેટલું ધન હોય, લિમિટેડ, રાઈટ. ત્યારે ભગવાન પાસે અખૂટ સંપત્તિ છે, રાઈટ, ફોર એવર છે. પાછી એવી નહીં કે આવી ગઈ એવું કઈ નહીં. તો સૌંદર્યવાન, ધનવાન અથવા સંપત્તિવાન. ત્રીજું છે બળવાન. એમના જેટલું બળવાન કોઈ છે જ નહીં. હી ઇઝ ધ મોસ્ટ પાવરફુલ, માઇટી પર્સન, સૌથી વધારે. ભલભલા રાક્ષસોને મારી નાખ્યા. અને એવું કે છે ભગવાન તો પોતાના સંકલ્પ માત્રથી એક મટકું મારે ને તો ભલભલો રાક્ષસ મરી જાય. રાક્ષસોને મારવાનું તો કેટલા માટે છે કે બધી લીલાઓ યાદ કરીને બીજા બધા લોકો છે ભગવાનના યાદ કરી શકે અને એમના ધામમાં જઈ શકે એટલા માટે. બાકી કંસને મારવા માટે આવવું પડે, રાવણને મારવા માટે ભગવાન ઈચ્છા કરે ત્યાં બેઠા બેઠા નહીં. ગમે તેવો પાવરફુલ માણસ હોય, એટેક નથી આવી જતો. અથવા પેલો બોક્સર મોહમ્મદ અલી, એક સમયે એવું કે આખી પૃથ્વીમાં એને કોઈ ના હરાઈ શકે. અને પછી જયારે વૃદ્ધ થાય છે, પેલી ઓલિમ્પિકની મસાલ પકડવાની હોય છે તો હાથ ધ્રુજતો હોય છે. સો વી ડોન્ટ નો, આજે શક્તિ હોય કાલે નથી, પણ ભગવાન હંમેશા શક્તિશાળી છે અને પૂર્ણ શક્તિશાળી છે. તો સૌંદર્ય આવી ગયું, સંપત્તિ આવી ગઈ, શક્તિ આવી ગઈ. ચોથું ખ્યાતિ. એમની ખ્યાતિ ક્યારે નાશ થતી, રાઈટ. આપણે અહીંયા આગળ તો કોઈ વ્યક્તિ કીર્તિ વાળો હોય, અરે કરીને કૃષ્ણ કૃપા કરીને તમારું માઇક ચાલુ હોય. ઓકે. તો ભગવાનની ખ્યાતિ હંમેશા રહે છે. અહીંયા આગળ તો કોઈ ગમે તેટલો કીર્તિવાળો હોય, 50-100 વર્ષમાં લોકો એને ભૂલી જાય. 200 વર્ષ બહુ તો 300 વર્ષ ભૂલી જાય. પણ ભગવાનની ખ્યાતિ આજે 5,500 વર્ષ પછી પણ છે અને હંમેશા રહેવાની છે. તો ખ્યાતિવાન. દેન 5 છે ત્યાગવાન. ભગવાન જે છે એમના જેવો ત્યાગ કોઈ નથી કરી શકતું. જો અત્યારે અર્જુનના સારથી બન્યા છે ને, એ દ્વારિકાધીશ છે. શું કામ ત્યાં આગળ ના બેસી રહે? ના ભાઈ, આપણે કંઈક કોઈ ડ્રાઇવિંગ ના કરીએ. ના, હી ઇઝ રેડી, રાઈટ. હમણાં આપણે વાત થઈ એ સંદેશાવાહક પણ બને છે, રાઈટ. સો હી ઇઝ ઓલ્સો ત્યાગવાન. સો સૌંદર્ય આવી ગયું, શક્તિ આવી ગયું. હા, જ્ઞાનવાન. એમના જેટલું જ્ઞાન કોઈની પાસે નથી. ભૂત, ભવિષ્ય, વર્તમાન બધું જ્ઞાન છે એમની પાસે. તો આ બધા જ ગુણો, 6 ગુણો પૂર્ણ માત્રામાં હંમેશા માટે એક તો કમ્પ્લીટ હોવા જોઈએ અને એક ફોર એવર હોવા જોઈએ. તો જેમની પાસે છે એને ભગવાન કહેવાય છે. આ એક વ્યાખ્યા થઈ. પછી ભાગવતમમાં એક બીજી સરસ વ્યાખ્યા આવે છે કે ભગવાન એટલે કે પૂર્ણ સત્ય. પૂર્ણ સત્યને સમજવા માટે 3 તબક્કામાં જવું પડે. પહેલો તબક્કો છે એ તબક્કાને બ્રહ્મ કહેવાય છે. બ્રહ્મેતિ પરમાત્મેતિ ભગવાન ઇતિ શબ્દતે. એટલે આપણે જયારે પૂર્ણ સત્યનો સાક્ષાત્કાર કરવા જઈએ તો સૌથી પહેલાનું જે લેવલ છે, પહેલું પગથિયું, એને બ્રહ્મ સાક્ષાત્કાર કહે છે. બ્રહ્મ એટલે શું? બ્રહ્મ એટલે ભગવાનના દેદીપ્યમાન શરીરનું તેજ, પ્રકાશ. પણ પ્રકાશ હંમેશા પ્રકાશમાનમાંથી હોય. દાખલા તરીકે તડકો તો કે સૂર્યમાંથી હોય. અત્યારે આપણે અહીંયા આગળ ઇન્ડિયામાં, જે કોઈ પણ ઇન્ડિયામાં છે એમની વાત છે, એમના ઘરમાં અત્યારે અજવાળું હોય તો શેનું હોય? તો કે લાઇટનું અજવાળું હોય, રાઈટ. તેવી રીતે બ્રહ્મ જે છે એ હંમેશા ભગવાનમાંથી, ભગવાનનો શરીરનો પ્રકાશ છે. અને એમાં માત્ર એક સત, ચિત અને આનંદ, એ 3 સ્ટેજ છે. તો એમાં સત એટલે કે શાશ્વતતા. જે કોઈ પણ આ સ્ટેજ સુધી પહોંચે એ જન્મ મૃત્યુમાંથી બહાર નીકળી જાય છે. એટલે એટલીસ્ટ શાશ્વતતા, એટર્નિટી મેળવે છે. પણ એનાથી આગળનું એક સ્ટેજ છે, એને કહેવાય છે પરમાત્મા. પરમાત્મા એટલે કે દરેકના હૃદયમાં જે વસેલા છે, ચતુર્ભુજ શંખ ચક્ર ગદા પદ્મ ધારણ કરીને, એ પરમાત્મા. તો એમાં સત અને ચિત્ત બંને હોય છે. ચિત્ત એટલે કે જ્ઞાન, ભૂત, ભવિષ્ય, વર્તમાન, હુ, વોટ, વાય, વેન, હાઉ, બધું જ એને ખબર હોય. તો એ પરમાત્મા કહેવાય. અને ત્રીજું સ્ટેજ જે છે જેમાં સત, ચિત્ત અને આનંદ ત્રણેય હોય છે, એને શ્યામ સુંદર દ્વિભુજ મુરલીધર સ્વરૂપ કહેવાય છે. અને એ છે ભગવાન શ્રી કૃષ્ણ. સો આ રીતે 3 સ્ટેજમાં ભગવાનનો સાક્ષાત્કાર થઈ શકે છે. એટલે ભગવાન જ્યારે પણ શ્રી કૃષ્ણજી બોલે છે ત્યારે એ ભગવદ્ ગીતામાં એમને શ્રી ભગવાન વાચ કરીને સંબોધવામાં આવે છે. તો ભગવાનની અનુભૂતિના પ્રથમ 3 તબક્કા છે. એનો એક બીજો દાખલો પ્રભુપાદ આપે છે. દાખલા તરીકે સૂર્યનો પ્રકાશ, તો એને બ્રહ્મ સાથે સરખાવી શકાય. પછી પરમાત્મા, તો એને સૂર્યગ્રહની સપાટી. અને ત્યાં આગળ જઈને તમે સૂર્યદેવને સાક્ષાત મળો તો એને કહેવાય ભગવાન. કારણ કે દાખલા તરીકે દરેક ગામમાં સરપંચ હોય, દરેક શહેર હોય તો એમાં કોઈ મેયર હોય, દરેક રાજ્ય હોય તો ચીફ મિનિસ્ટર હોય, દરેક દેશ હોય તો એનો પ્રાઇમ મિનિસ્ટર કે પ્રેસિડેન્ટ હોય. એવી રીતે દરેક ગ્રહના પણ એક અધિપતિ હોય છે. આપણે તો હજી ગ્રહ પર કંઈ મળ્યું જ નથી, પણ ઇટ ઇઝ શોર્ટેજ ઓફ સાયન્સ. જે વ્યક્તિગત સ્વરૂપ છે એ સ્વરૂપને આપણે ભગવાન સાથે સરખાવી શકીએ છીએ. તો આ 6
ગુણ જે છે, આ 6 ઐશ્વર્ય જે છે જેમની પાસે હોય પૂર્ણ માત્રામાં, એ ભગવાન. ઐશ્વર્યસ્ય સમગ્રસ્ય વીર્યસ્ય યશ શાસ્ત્રીય જ્ઞાન વૈરાગ્ય યો સશ્ચૈવ સન્નમ ભગ ઇતિમ ગણા. પરાશર મુનિનો આ શ્લોક છે, રાઈટ. ચાલો, તો અર્જુન જે છે એ પહેલો પ્રશ્ન શું હતો? મને બહુ કરુણા આવે છે, આટલા બધા લોકો મરી જશે તો શું થશે? તો ભગવાન એનો જવાબ આપવા માટે 20 શ્લોકોનો ઉપયોગ કરે છે. કેન યુ ઇમેજિન? 20 verses just to explain one question. કારણ કે આ પ્રશ્નનો જે જવાબ છે એ આખી આધ્યાત્મિક સમજૂતીનો પાયો છે. જો આ સત્ય આપણે જેટલી માત્રામાં આપણી અંદર ઉતારી શકીએ એટલો આપણો આધ્યાત્મિક વિકાસ વધતો જાય. અને આ સત્ય જો ક્લિયર ના હોય તો ભલે ઉપર તમે મોટી 50 માળની ઇમારત બનાવી દો, પાયો જ ના બનાવ્યો હોય અથવા પાયો જ જો કાચો હોય તો ઇમારત ગમે ત્યારે પડી શકે છે, રાઈટ. ધીસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ. ઘણા બધા લોકોનું આપણે પતન થતું જોયું છે. કેમ થાય છે? આ સત્ય જે છે ભૂલી જાય છે. શું છે સત્ય? આપણે આ શરીર નથી, આપણે આત્મા છીએ. અને આત્મા એટલે શું? શરીરનો નાશ થઈ શકે પણ આત્માનો નાશ થઈ શકતો નથી. ધીસ ઇઝ ધ બિગેસ્ટ ટ્રુથ. ભારતમાં તો છે ને, 2 છોકરાઓ નાના રમતા હોય ને તો કે હવે ખોટું ન બોલ, તારા આત્માને પૂછી જો. ભારતમાં એટલી જાગૃતિ છે. એટલે ચૈતન્ય મહાપ્રભુ કહે છે કે ભારત ભૂમિલે કોનું ભાગ્યવાન જીવ, ગુરુ કૃષ્ણ પ્રસાદે પાય ભક્તિ લતા બીજ. ભારત ભૂમિમાં જન્મ લેવો ને એ જ બહુ મોટી વાત છે. કારણ કે આ બધી વસ્તુઓ આપણે જનરલી વાતમાં લેતા હોય છે. ઠીક છે, નોલેજ અંદર ઉતર્યું ના હોય પણ છતાંય આપણી અવેરનેસ હોય છે. અને લગભગ બધા એવું માનતા હોય છે કે આપણે શરીર નથી. પણ આ તથ્યને એકદમ અંદર ઉતારીએ ને તો બધા જ સ્પિરિચ્યુઅલ ક્વેશ્ચન્સ જે છે એ ઇઝી થઈ જાય આપણા માટે. શ્રી ભગવાન વાચ, ભગવાન કહે છે અરે તું શોખ કરવા જેવો નથી, એનો શોખ કરે છે. જે વિદ્વાન હોય છે ને એ જીવિત કે મૃત્યુ માટે શોખ કરતા નથી. એટલે કે તારા દાદા જે છે ને, તારા ગુરુ જે છે ને, તારે એના માટે શોખ નહીં કરવો જોઈએ. કારણ કે એના શરીર છે ને એ વ્યક્તિ નથી. તું એમને નહીં મારે ને તો એ કાળક્રમે એમને મરવું તો પડશે. અને જે મરી રહ્યા છે એ તારા દાદા કે ગુરુ નથી, રાઈટ. સો વેરી ઇમ્પોર્ટન્ટ. ભગવાન શું કહે છે? આપણે આ શરીર નથી. કેવી રીતે સમજાવે છે? બહુ સરસ શ્લોક છે. નત્વેવાહમ જાતુ નાસમ નત્વમ નેમે જનાધિપા ન ચૈવ ન ભવિષ્યામ સર્વે વયમત પરમ. ભગવાન કહે છે હું પહેલા નતો એવું નથી, તું પહેલા નતો એવું પણ નથી, આ રાજાઓ પહેલા નતા એવું પણ નથી, અને ભવિષ્યમાં પણ ક્યારેય એવો સમય નહીં આવે કે તું નહીં હોય કે હું નહીં હોઉં કે રાજાઓ નહીં હોય. હા, હમણાં તો તમે કીધું ગઈકાલે કુરુક્ષેત્રનું યુદ્ધ થયું, 64 કરોડ લોકો મરી ગયા, તો એ બધા તો ના રહ્યા ને? ના, ભગવાન કહે છે નહીં, માત્ર શરીર ગયું છે. ભગવાન એવું કહે છે આપણી વ્યક્તિગતતા હંમેશા રહે છે. આપણે જીવ તરીકે હંમેશા આપણું અસ્તિત્વ ટકી રહેશે. ભલે આ શરીર નહીં તો બીજું શરીર, આપણે તો રહેશું જ હંમેશા. ભગવાન પણ રહેશે હંમેશા, અને એવી જ રીતે બીજા જીવો પણ રહેશે. ભગવાન કહે છે તું એવું માનીશ જ નહીં કે તારા આ બધા મરી જવાના છે. દેહિનોસ્મિન યથા દેહે કૌમારમ યૌવનમ જરા તથા દેહાંતર પ્રાપ્તિ ધીરસ્તત્ર ન મૂયતે. દાખલા તરીકે તમને હું પૂછું, who is here? Let me ask somebody. હા, ઝાલા જયેન્દ્રસિંહજી, અનમ્યુટ કરો તો, સાણંદથી. હરે પ્રભુજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા, તમે કઈ સ્કૂલમાં ભણ્યા હતા પહેલા ધોરણમાં? નામ યાદ છે? હા, યાદ છે. એટલે ગામડાની સ્કૂલ હતી, જ્યાં મારું ગામ હતું ત્યાંની સ્કૂલ હતી. હા, કયા ગામની સ્કૂલ હતી એ? એ નરસિંહપુરા ગામ, એટલે અહીંયા નજીક જ છે સાણંદથી. હા, બરાબર, નરસિંહપુરા ગામ, રાઈટ. ઓકે. પછી તમે પહેલી વાર તમે અર્નિંગ કર્યું, પૈસા કમાયા, રાઈટ? તો તમને યાદ છે તમે ક્યાં આગળથી પૈસા કમાયા હતા? શું હતું? પહેલું અર્નિંગ મારું કંપનીમાંથી હતું, જ્યારે ફર્સ્ટ ટાઈમ જોબ મળી ત્યારે. ક્યાં આગળ હતું? કઈ કંપની હતી? એ ક્લેરિસ કંપની હતી, ફાર્મા કંપની. ફાર્મા કંપની હતી. હવે અત્યારે તમે ક્યાં છો?
ત્યાં જ જોબ કરું છું, ખાલી કંપની ચેન્જ થઈ ગઈ છે. કંપની ચેન્જ થઈ કંપની વેચાઈ ગઈ છે. હા, તો તમને બધું યાદ છે, રાઈટ? તો તમે જયારે સ્કૂલમાં હતા ત્યારનો તમારો ફોટો હશે તો એ વ્યક્તિ તો જુદો દેખાતો હોય ને, એ તો જુદા જ હોય ને. હા હા, પહેલો તમે પગાર લીધો ત્યારનો તમારો ફોટો હતો, તમે અલગ દેખાતા હશો. હા, એ અલગ દેખાય. અત્યારે પણ તમે અલગ દેખાવશો અને કદાચ 10 વર્ષ પછી પણ અલગ દેખાશો, રાઈટ? રાઈટ. ઓકે, થેન્ક યુ પ્રભુ, થેન્ક યુ. તો ભગવાન અહીંયા આગળ એ કહેવા માંગે છે કે જેવી રીતે બાળપણથી યુવાની અને યુવાનીમાંથી વૃદ્ધાવસ્થા આવે છે, પણ અંદરના માણસ તો એનું એ રહે છે ને, એને યાદ હોય છે ને, અરે હું બાળપણમાં હતો, આ સ્કૂલમાં ગયો હતો, અરે હું અહીંયા આગળ આમને મળ્યો હતો, રાઈટ? તો અંદરનો માણસ એનો એ જ છે. એવી રીતે જેવી રીતે બાળપણનું શરીર છોડીને યુવાવસ્થાના શરીરમાં આવીએ છીએ, યુવાવસ્થાનું શરીર છોડીને વૃદ્ધાવસ્થાના શરીરમાં આવીએ છીએ, એવી રીતે આપણે જ્યારે એક શરીર છોડીને બીજા શરીરમાં જઈએ છીએ ત્યારે પણ બુદ્ધિશાળી લોકોને દુઃખ થતું નથી. કોઈને એવું દુઃખ થાય છે, અરે બાળપણ જતું રહ્યું, હવે યુવાની આવી ગઈ. નહીં, હું તો એનો એ જ છું ને, એવું લાગે છે ને, એવી રીતે. એટલે અર્જુનને કહે છે તું મોહિત થઈશ નહીં. નૈનમ ચિંદંતિ શસ્ત્રાણી નૈનમ દહતિ પાવક ન ચૈનમ ક્લેદયંત્યાપો ન શોષયતિ મારુત. તો આત્મા છીએ, પણ આત્માનો ગુણ શું છે? તો કે આત્માને ક્યારે કાપી ના શકાય, બાળી ના શકાય, ભીનો ના કરી શકાય, સૂકવી ના શકાય. ભગવાન એના ગુણોનું વર્ણન કરે છે. યસ, હે, ભગવાન આપણને કેટલી ક્લેરિટી આપે છે, કોઈ ચિંતા જ નથી, તમને કોઈ મારી જ નહીં શકે, હે ને? એટલે આના દ્વારા ભગવાન અર્જુનને કહે છે કે તારા દાદા કે તારા ગુરુ જે છે એને પોતાને કોઈ જ હાનિ પહોંચવાની નથી, માત્ર એમના શરીરને હાનિ પહોંચવાની છે. ચિત્રકેતુ કરીને એક મહારાજ હતા, આખા પૃથ્વીના સમ્રાટ હતા. આના વિશે આગળ પણ વાર્તા આવશે. 12મા અધ્યાયમાં આપણે એમની ઘટના જોઈશું. પણ અત્યારે એમની આગળની ઘટના છે. આખી પૃથ્વીના સમ્રાટ હતા, એમને કોઈ દીકરો નહોતો અને એ બહુ જ જેને કહેવાય કે પ્રયત્ન કરતા હોય છે અને એક મહાન ઋષિના એમને આશીર્વાદ મળે છે અને એ મહાન ઋષિ જે છે એમના આશીર્વાદથી એમને પુત્ર થાય છે. તો ઋષિ એમને કહે છે કે એ પુત્રથી તમને સુખ પણ થશે અને દુઃખ પણ થશે, કે વાંધો નહીં, પણ પુત્ર જોઈએ છે. તેને હજારો રાણીઓ હોય છે અને એની મુખ્ય રાણીથી એને એક પુત્ર થાય છે અને રાજાને તો એટલો બધો આનંદ થાય છે એ પુત્રથી. તો રાજા તો હંમેશા એ પુત્રની સાથે જ રહે. તો બીજી બધી રાણીઓને એવું લાગે છે આ તો અમને ઇગ્નોર કરે છે. બાકીની રાણીઓ જે છે એ વિચારે છે કે રાજાનું એટેન્શન પાછું લેવું પડશે, તો એ પેલા બાળકને ઝેર પીવડાવી દે છે. બાળક મૃત્યુ પામે છે. રાજાને ખૂબ દુઃખ થાય છે અને એકદમ શોકાતુર થઈ જાય છે. ત્યારે અગેન જે ઋષિ છે પર્વત મુનિ અને નારદજી પાછા આવે છે. ઋષિ કહે છે કે મેં કીધું હતું ને તને કે તમને આનાથી દુઃખ થશે. હા, પણ કે મારો દીકરો પાછો લાવી આપો, જે હોય તો દીકરો પાછો લાવી આપો. તો નારદજી છે કે ઓકે, થોડી વાર માટે લાવી આપું છું. તો એનો પ્રાણ પાછો આવે છે. તો એ દીકરાને કહે છે બેટા તું આવી ગયો. તો એ દીકરો જે પૂછે છે કે તમે મને કેમ બેટા બેટા કહો છો? કે હું તારો પિતા છું. તો કે કયા જન્મના પિતા છો? હા, કયા જન્મના? એટલે ચિત્રકેતુને એવું થાય છે, ઓહ, મતલબ ખોળિયું બદલાયા કરે છે. કોણ કોનો પિતા બને છે, કોણ કોનો પુત્ર બને છે, કોઈ જ નથી, હે ને? એટલે એને રિયલાઇઝ થઈ જાય છે. પછી નારદજી એને દીક્ષિત કરે છે, ભગવાનની આરાધના કરીને વિદ્યાધર લોકના અધિપતિ બને છે. એનીવે એ ઘટના પછી આવશે, પણ આ ઘટનાથી એવું પુરવાર થાય છે કે શરીર જે છે એ ખોળિયા બદલ્યા કરે છે. એટલે આપણે બધા શરીર નથી, આત્મા છીએ. અર્જુનજીનો બીજો પ્રશ્ન હતો, અરે મને કઈ આનંદ જ નથી, હું જીતી જઈશ તોય મારા સગાવાલા મારા મિત્રો તો મારી સાથે હશે નહીં, કોની સાથે મારે શેર કરવાનું બધું? તો ભગવાન કે ભાઈ તું જીતી જઈશ તો તારો ફાયદો જ ફાયદો છે. જીતી ગયો તો પૃથ્વી ઉપરનું સ્વર્ગ, પૃથ્વી ઉપરનું રાજ્ય મળશે. અને દાખલા તરીકે તું હારી ગયો કદાચ અને તારું યુદ્ધમાં મૃત્યુ થયું, તો તું ધર્મનું યુદ્ધ કુરુક્ષેત્રમાં લડી રહ્યો છે, તો તને સ્વર્ગ મળશે. તો તારું બંને બાજુએ ફાયદો જ ફાયદો છે. બે હાથમાં લાડવા છે તારા. પણ જો તું તારું લડવાનું કામ છોડીને જતો રહીશ તો બધા જ તારી હાંસી ઉડાવશે અને તું સ્વમાની વ્યક્તિ હોવાના કારણે તારી હાંસીને સહન કરી શકીશ નહીં. તો આ રીતે ભગવાન કહે છે કે તને બંને બાજુ ફાયદો છે. હા, અને ત્રીજો પ્રશ્ન જે છે એ ત્રીજો પ્રશ્ન હતો કે મને બહુ પાપ લાગશે. તો ભગવાન શું કહે છે કે ભાઈ તું લડ્યા વગર નાસી જઈશ ને તો તે તારા કર્તવ્યની ઉપેક્ષા કરી ગણાશે, એનાથી તારી અપકીર્તિ થશે. પણ જો તું મારા આદેશથી જો તું લડીશ, નેહાભિક્રમ નાશોસ્તી પ્રત્યવાયો ન વિદ્યતે સ્વલ્પમપ્યસ્ય કર્મ ધર્મસ્ય ત્રાયતો મહતો ભયાત. તું મારા ઓર્ડરથી જે કંઈ પણ કરીશ ને તો ઉલટી તારી આધ્યાત્મિક પ્રગતિ થશે
અને મહાન ભયમાંથી તારું રક્ષણ થશે. તમે જુઓ કે હનુમાનજી આખી લંકા બાળી તેમની ઉપર કોઈએ કોર્ટ કેસ કર્યો છે? અથવા તો એમને બહુ પાપ લાગી ગયું? કેટલા બધા લોકો મૃત્યુ પામ્યા હશે? ના, કારણ કે કેના માટે કરતા હતા? ભગવાનની સેવા માટે, એમના આદેશથી કરતા હતા. તો ભગવાન કહે છે, ઇફ યુ વિલ ફાઇટ બાય માય ઓર્ડર ધેન યુ વિલ બી ઓલવેઝ બી સેવ્ડ. તારું હંમેશા રક્ષણ થશે. ભગવાન કહે છે, કર્મણ્યેવા અધિકારસ્તે મા ફલેષુ કદાચન. આ ફેમસ શ્લોક છે. મા કર્મ ફલ હેતુ ભૂમા તે સંગોસ્ત્વી કર્મણી. એટલે તારો કર્મના ફળ પર કોઈ અધિકાર નથી. તું એવું ના માનીશ કે મારે આ જોઈશે, આ જ છે, આ જ જોઈએ. પણ તારે એવું માનવું છે કે આ કર્મ મારે કરવું જોઈએ. લડવાનું કર્મ મારું છે. જીતું હારું કે એમાં મજા છે કે નહીં એ તારે વિચારવું જોઈએ નહીં. ચોથો પ્રશ્ન હતો કે આટલા બધા પુરુષો મળી જશે, પિંડદાન બંધ થઈ જશે, આખી પ્રજા વર્ણશંકર બની જશે, તો એ ખોટું થશે, પરંપરાનો નાશ થશે. તો ભગવાન કહે છે, ભાઈ શું પરંપરાની વાત કરે છે? તું જો આટલા મહાન યુદ્ધમાંથી નાસી જઈશ ને, ભવિષ્યમાં આવનારી કરોડો પેઢીઓ સુધી લોકો તારો દાખલો લઈને લોકો પોતાની ફરજમાંથી નાસી જશે. હા, કર્તવ્યની ઉપેક્ષા કરવાથી પાપનું ફળ ભોગવવું પડશે અને તારી અપકીર્તિ થશે. હા, એટલા માટે તારે જે છે એ લડવું તો પડશે જ. એટલે યુદ્ધ કરવાનું જે ચોથું કારણ છે એને પણ ભગવાન જે છે એને એનો જવાબ આપી દે છે કે ના, તારે લડવું પડશે. ભગવાન શું કહે છે અર્જુનને? ત્રૈગુણ્ય વિષયા વેદા નિસ્ત્રૈગુણ્યો ભવાર્જુન નિર્દ્વંદો નિત્ય સત્વસ્તો નિર્યોગ ક્ષેમ આત્મવાન. તો આ 3 ગુણો છે. 14મા અધ્યાયમાં આવશે. 3 ગુણો બહુ સરસ વર્ણન છે કે આ 3 ગુણોથી તું ઉપર થઈ જા. લાભ અને સુરક્ષાની બધી ચિંતા છોડ અને હું કહું છું એમ તું યુદ્ધ કર. અને જે છે 5મો પ્રશ્ન કે મારે લડવું નથી કે મારે લડવું છે, મારે જીતવું છે કે જીતાઈ જવું છે, મારે હણવું છે કે હણાઈ જવું છે, કાંઈ ખબર નથી પડતી. જેવું હોય ને ઇનડિસિઝિવનેસ, એવું થાય છે. એનો જવાબ ભગવાન શું આપે છે? ભગવાન કહે છે કે જે મારું શરણ સ્વીકારે છે એનો નિર્ણય બહુ દ્રઢ હોય છે. એને બધું જ જ્ઞાન હું આપી દઉં છું અને એના પોતાના જીવનના ઉદ્દેશની ખબર હોય છે. આ ચિત્ર ખબર છે ને, પક્ષીની આંખ વિધવાની હોય છે. દ્રોણાચાર્ય પૂછે છે, તને શું દેખાય છે? કોઈ કહે કે મને કેરી દેખાય છે, કોઈ કહે છે કે ઝાડના પાંદડા દેખાય છે, કોઈ કહે છે ડાળી દેખાય છે, કોઈ કહે છે ઝાડની પેલી બાજુનો ચંદ્રમા દેખાય છે. એકમાત્ર અર્જુન કહે છે મને પેલું પક્ષી અને એની આંખ દેખાય છે. રાઈટ? વ્યવસાયાત્મિકા બુદ્ધિ. અરે ભગવાન તો બિઝનેસની વાતો કરે છે. ભગવાન બિઝનેસમેન છે. વ્યવસાય, યસ, કૃષ્ણ ટોક્સ અબાઉટ બિઝનેસ, બિઝનેસ ઓફ સોલ. વ્યવસાયાત્મિકા બુદ્ધિ રેકેહ કુરુનંદન બહુશાખા હિ અનંતાશ્ચ બુદ્ધયો વ્યવસાયી નામ. જે મનુષ્યો આ માર્ગ પર છે તે ઉદ્દેશમાં દ્રઢ સંકલ્પ વાળા હોય છે. દાખલા તરીકે તમારા બધાની જેમ યુ હેવ ટેકન અ કોલ ને કે નહીં, અમે ભગવદ્ ગીતા કરવી જ છે. સો યુ આર ધેર. એમનું ધ્યેય પણ એક જ હોય છે. દે હેવ ઓનલી વન ટાર્ગેટ. રાઈટ? નહીં, મારે પોતાને લાભ હાનિ નહીં, મારું આ કર્તવ્ય છે. રાઈટ? ભગવાને આપેલું કાર્ય છે તો હું કરી શકું. અને એમની બુદ્ધિ જે છે એ એકાગ્રતા વાળી હોય છે. પ્રજાહતિ યદા કામાન સર્વાન પાર્થ મનોગતાન આત્મન્યેવાત્મના તુષ્ટ સ્થિત પ્રજ્ઞસ્ત દોચ્યતે. હવે અર્જુન પૂછે છે, ભગવાન તમે તો મને કહી દીધું આ રીતે કરવું જોઈએ, પણ ખરેખર જે લોકો સ્થિત પ્રજ્ઞ હોય છે એ લોકોનું વર્તન કેવું હોય છે? તો ભગવાન કહે છે કે એ લોકો હંમેશા આત્મસંતોષમાં હોય છે. અને આત્મસંતોષમાં હોવાના કારણે એમને બહાર શું તકલીફો છે કે બહાર શું ભોગ છે એનાથી એમને કોઈ તકલીફ, એમને ફેર નથી પડતો. દાખલા તરીકે પ્રહલાદ મહારાજ ખુદ પિતા જ મારવા પડ્યા છે પણ છતાં એમને કોઈ તકલીફ નથી. કામનાઓનો પરિત્યાગ કરેલો હોય છે, મન વિશુદ્ધ હોય છે. એટલે ભગવાન જે છે કે આવા વ્યક્તિને જે છે સ્થિત પ્રજ્ઞ કહેવાય છે. શીલા પ્રભુપાદ રાધા દામોદરના મંદિરમાં 12 વર્ષ સુધી રહ્યા અને એમને સ્થિત પ્રજ્ઞની જેમ કાર્ય કર્યા કર્યું. તો અર્જુન પૂછે છે કે ભગવાન પતન કેવી રીતે થાય છે વ્યક્તિનું? ભગવાન પતનનું ચક્ર સમજાવે છે. ધીસ ઇઝ ધ લાસ્ટ પાર્ટ ઓફ ધ ચેપ્ટર, વન્ડરફુલ પાર્ટ. પતન કેવી રીતે થાય છે? શરૂઆત શેનાથી થાય છે? ધ્યાયતો વિષયાન પુંસ. કોઈ પણ વસ્તુમાં આપણે એ વસ્તુ વિશે સાંભળીએ અને વિચારીએ ત્યાંથી એ વસ્તુ સાથેના બંધનની શરૂઆત થાય છે. ધ્યાયતો વિષયાન પુંસ. કોનું ધ્યાન? તો કે વિષયનું. સંગસ્તે સુપજાયતે સંગાત સંજાયતે કામ કામા ક્રોધો અભિજાયતે. હવે દાખલા તરીકે અહીંયા એક દાખલો છે, એક છોકરો છે, એ છોકરી વિશે વિચારે છે તો એનું ચિંતન, ધ્યાયતો ચિંતન કરે છે. પછી એને એમ થાય છે ગમે તે કરીને મારે આ છોકરી જોઈએ છે, તો એને એમાં આસક્તિ ઉત્પન્ન થાય છે. આસક્તિ
ઉત્પન્ન થવાને કારણે કામના ઉત્પન્ન થાય છે, અને કામ પૂરો થતો નથી ત્યારે ક્રોધ ઉત્પન્ન થાય છે. અને ક્રોધાદભવતી સમોહ, સમોહાદ સ્મૃતિ વિભ્રમ, સ્મૃતિ ભ્રંશાદ બુદ્ધિનાશો, બુદ્ધિનાશાદ પ્રણશ્યતિ. અને મોહથી સ્મરણ શક્તિ જતી રહે છે. અને મેમરી જે છે ને ઇન્ટેલિજન્સનો બહુ મોટો પાર્ટ છે, ઘણા બધા લોકોને ખબર હશે. એટલે મેમરી, યાદશક્તિ ઓછી થવાથી સ્મરણ, જે આ બુદ્ધિ છે, બુદ્ધિ નષ્ટ થાય છે. બુદ્ધિ નાશાદ પ્રણશ્યતિ, બુદ્ધિનો જે નાશ થાય છે એ વ્યક્તિ વારે વારે સંસાર ચક્રમાં અલગ અલગ યોનિઓમાં પુનઃ ફર્યા કરે છે. આનું એક, ઘણા બધા લોકો કહે ને મને ક્રોધ ખૂબ આવે છે, તેની પાછળ કામ હોય છે. અરે નહીં, હું કામી નથી તો પણ ક્રોધ આવે છે. કામ એટલે આપણે જે રૂટીન ભાવમાં કહીએ લસ્ટ નહીં, કંઈ પણ વસ્તુ કંટ્રોલ કરવાની ભાવનાને પણ કામમાં ગણવામાં આવે છે. એઝ સચ તો ના, આ વ્યક્તિ આમ જ બિહેવ કરવું જોઈએ, એને આમ જ બોલવું જોઈએ, એને આમ જ વિચારવું જોઈએ, એવી આપણી એક્સપેક્ટેશન હોય. એ પ્રમાણે ન કરે તો આપણને ક્રોધ ઉત્પન્ન થાય, રાઈટ? એટલે એવું કહે છે કે કંટ્રોલ કરવાની ભાવનાથી ક્રોધ ઉત્પન્ન થાય છે, અને ક્રોધથી છેવટે પુનઃ જન્મ લેવો પડે છે કંટ્રોલ કરવાની ભાવનાથી, રાઈટ? એટલે આ જે છે પતનનું ચક્ર છે. સૌથી પહેલું કોઈ પણ વસ્તુનું ચિંતન કરો. મારે આ ધન જોઈએ છે, મારે આ વ્હીકલ જોઈએ છે, મારે આ કીર્તિ જોઈએ છે, તો એ ચિંતન કરો. ચિંતન કરવાથી આસક્તિ થાય, આસક્તિથી કામના ઉત્પન્ન થાય, કામના પૂરી ના થાય એટલે ક્રોધ ઉત્પન્ન થાય જ. કોઈ એમ કે ના વિચારો કરવામાં શું છે, ઘણા લોકો એવું શીખવાડે, અરે તમે હજારો ખ્વાઈશ એસી છે, તમે વિચારો ને આ મારું છે, પેલું મારું છે. અરે ભાઈ, તમે બીજ વાઈ રહ્યા છો, પછી એ પૂરું નહીં થાય એટલે ખૂબ અંદર ને અંદર ગુંગળામણ થશે. ક્રોધથી ભ્રમ થાય છે. ભ્રમથી સ્મૃતિ એટલે કે યાદશક્તિ જાય છે, અને પછી બુદ્ધિ, અને બુદ્ધિનો નાશ થવાથી પતન થાય છે. પતન થવું એટલે શું? તો કે ફરીથી આ જગતમાં પાછા આવવું. સો વિથ ધેટ વી કમ્પ્લીટ ધીસ ચેપ્ટર. આ ચેપ્ટરમાં શ્રી કૃષ્ણએ 5 પ્રશ્નોના જવાબ આપ્યા છે. અર્જુનના આપણે થોડુંક કાલે રિવિઝિટ પણ કરશું, અને નવા અધ્યાયનો જન્મ થાય છે, જે આપણા બધાને બહુ લાગુ પડે છે એવો અધ્યાય છે, કર્મયોગ. આપણને બધાને લાગે છે કે આપણે તો કર્મયોગી છીએ, હે ને? કાલે ભગવાન એના વિશે સમજાવશે. લેટ અસ સ્ટડી અબાઉટ ધેટ વન્ડરફુલ ચેપ્ટર. અને કોઈ પ્રશ્ન હોય તો ફોરમ ઇઝ ઓપન. આઈ એમ સોરી વી આર ડિલેડ બાય 20 મિનિટ્સ, પણ વી સ્ટાર્ટેડ સમવોટ લેટ. થોડી ચર્ચા કરવી જરૂરી છે, અને વી આર ઇન સ્ટાર્ટ, તો જાણવા પણ જરૂરી છે. યસ, ચાલો. મનીષ ઠક્કરજી ગાંધીનગરથી બોલો. હરે